नवरात्र नवरात्र सुप्रभातम। नमस्ते, जय माता जी। जय माता जी, जय अंबे। ઇન્ટરનેશનલ વેબિનાર કમ ફેસ્ટિવલના આજે બીજા દિવસે આપણે સૌ મળી રહ્યા છીએ. આજે પણ અનેક વિદ્વાનો ગરબા અંગે તલસ્પર્શી વાત કરશે, સાથે સાથે એમની ક્લિપ્સ પણ આપણે જોઈશું. એટલે આજે ખાસ તમે લોકો જેટલા વ્યુઅર્સ છે, હજી વધારે વ્યુઅર્સ બધા આના અંદર રસ લો. ખરેખર ખૂબ ઇન્ફોર્મેટિવ વસ્તુ છે ને. આપણી કલાને જે સંવર્ધન છે ને વિશ્વ કક્ષાએ લઈ જવી છે, એના માટે જેટલું જ્ઞાન વહેંચાશે એટલું સરસ છે. એટલે ફરીથી આપ સૌને નમ્ર વિનંતી છે. અને સાંજે અમે ઓફલાઈન આખો કાર્યક્રમ રજૂ કરશું. એટલે સાંજનો કાર્યક્રમ એના અંદર ગુજરાતના સારા નામાંકિત ગ્રુપો સરસ ઓફલાઈન ગ્રુપ રજૂ કરશે. તો ઓવર ટુ પારુલબેન. Namaste and good morning. This is the second day of the international webinar on the choreography of Ras and Garba. As we saw yesterday, all the experts are not just the scholars. They perform, they create, and they understand and take it out, make others understand what this means.
Today also it is the same line that we have these experts who have experienced and still continuing doing the work on Ras and Garba choreography. Today's concentration is on Garba. The experts will be talking, the practitioners and combined will be talking on how the movements of Garba are choreographed for stage, for large events, and how the individual steps get modified for stage, for events, for films, and further. So, I am sure, as Mayan Bhai has said, it is enriching our knowledge, it is enriching our tradition, and we invite and request all to join and support our small endeavor. Thank you. Over to Jayashri. Dr. Utpala Desai. In early years of life, she worked actively for 2 decades with Avishkar Academy of Folk Dances of Ahmedabad. Later shifted to academics. After a PhD in Indian culture, working as independent researcher and a visiting faculty of Indian culture. Thank you. Thank you. નમસ્કાર. હું અંજલિ મેમોરિયલ ટ્રસ્ટ અને પ્રોફેસર પારુલ શાહનો ખૂબ આભાર માનું છું કે આજે મને બોલવાની તક આપી. ગરબાનું આ શક્તિનો બીજો વર્તુળનો કાર્યક્રમમાં ખૂબ ઇન્ટરેસ્ટિંગ વિષયો લઈને તેઓ આવ્યા છે અને આ આખું ઇનિશિએટ કરવા માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. આજનો મારો વિષય છે જ્ઞાતિ વિશિષ્ટ ગરબાની કોરિયોગ્રાફી. આમ તો આપણે બધા આ ત્રણેય શબ્દોથી પરિચિત છીએ, ગરબો, જ્ઞાતિ અને કોરિયોગ્રાફી. તેમ છતાં એક ઉપર છેલ્લી વાત કરી લઈ પછી હું આગળ વધું. ગરબો એટલે બહેનો દ્વારા વર્તુળમાં કરાતું નૃત્ય, જેમાં તાળીથી તાલ મેન્ટેન થાય છે અને માતાની ભક્તિના ગીતો ગાઈને તેને નૃત્યનું ઓફરિંગ કરીએ છીએ. ગુજરાતમાં નવરાત્રિ દરમિયાન થતો ગરબો એ બધી કોમની સ્ત્રીઓ કરે છે. ગરબો પછી આવે છે જ્ઞાતિ. જ્ઞાતિ એટલે એક વ્યવસાય કે આર્થિક પ્રવૃત્તિ કરનાર લોકોનો સમુદાય. સામાન્ય સમજમાં પ્રોફેશન અથવા ઓક્યુપેશન અને જ્ઞાતિ ઇન્ટરચેન્જેબલ છે, જેમ કે સોની, દરજી, પટેલ, કોળી વગેરે. કોઈપણ નાના ગામમાં કે શહેરમાં સામાન્ય રીતે પરંપરાગત સમાજમાં એક વ્યવસાય કરતા લોકો સાથે રહેવાનું પસંદ કરતા, કારણ કે તેમની જીવનશૈલી, તેમનો વ્યવહાર એ બધું એક સરખું હોય, પ્રવૃત્તિ સરખી હોય. આને લીધે આપણને અમદાવાદ જેવા શહેરમાં કે નાના ગામડામાં પટેલ ફળિયું, સોની વાત, નાગરવાડો કે બ્રાહ્મણનું ફળિયું જોવા મળે છે. સમુદાયમાં પોતાની પરંપરાઓ ઊભી થાય છે, પોશાકની, રીતિ રિવાજની, આભૂષણોની, લગ્નની અને નૃત્ય અને સંગીતની. પીટર મેડોક નામના એક વિદ્વાન કહે છે કે દરેક કમ્યુનિટીનું પરફોર્મિંગ આર્ટ તેની કલ્ચરલ આઇડેન્ટિટી છે. ઈચ આર્ટ ફોર્મ રિપ્રેઝેન્ટ્સ ધ સોસાયટી ફ્રોમ વેર ઇટ ઓરિજિનેટ્સ. કારણ કે એની અંદર એ સમુદાયની છાપ હોય છે. તેઓ જે કામ કરે છે તે તેમની વિચારણા, તેમની માન્યતાઓ અને તેમનો રૂટીન, આ બધું એ નૃત્ય શૈલીમાં કે સંગીતમાં જોવા મળે. ત્રીજો શબ્દ છે કોરિયોગ્રાફી. કોરિયોગ્રાફી એટલે નૃત્ય ગોથણી. નૃત્ય ગોથણી દરેક ગરબામાં હોય છે અને આપણે જે આજે વિષય લેવાના છે તેમાં દરેક કોમના, દરેક જ્ઞાતિના ગરબા એની પોતાની વિશિષ્ટ કોરિયોગ્રાફીથી ઓળખાય છે. કોસ્ચ્યુમ્સ તો જુદા હોય છે જ, એક્શન પણ જુદી હોય છે અને આ બધાને લીધે એક વિશિષ્ટ ઓળખ એ જ્ઞાતિના ગરબાની થાય છે. એને આપણે સમજવાનો આજે પ્રયત્ન કરીશું. આ જ્ઞાતિ વિશિષ્ટ પરંપરાઓ સંપૂર્ણપણે ઓરલ ટ્રેડિશનથી એટલે મૌખિક પરંપરાથી જળવાઈ છે.
ક્યાંય લખાણ નહોતું થયું, ક્યાંય એના માટે કોઈ ક્લાસ નહોતા લેવાયા, પણ જોવાની ખૂબી એ છે કે એમની કલ્ચરલ આઈડેન્ટિટી અથવા સાંસ્કૃતિક ઓળખ એવા આ ગરબાના પ્રકારો વંશ પરંપરાથી આપણે ત્યાં સચવાતા આવ્યા છે. આજે પરિસ્થિતિ બદલાઈ છે, પણ આપણે એ મૂળભૂત રીતે શું છે તે જોઈએ. સૌથી પ્રથમ જોઈશું ભાવનગરના કરચલિયાપરાની હોળી બહેનોનો ગરબો. આપણે જોયું તેમ લાલ ભરેલો ચણિયો, લાલ કાપડું અને લાલ કફીને બાંધેલું ઓઢણું પહેરેલી બહેનો સડસડાટ નૃત્ય કરવા માટે આવે છે. એમની ઝડપ, એમની ગતિ, એમની ત્વરિત એક્શન કરવાની શક્તિ અને એક સરખું ગાવાનું, એક સરખા પગ એ એમની વિશિષ્ટતા છે. કોળી બહેનો શાકભાજીના વ્યવસાય સાથે જોડાયેલી છે અને તેથી ઝડપથી કામ કરવું, ઊભા થવું, બેઠા થવું, ડાબે ફરવું, જમણે ફરવું, વજન ઉચકીને કંઈક કામ કરવું, એ બધું એમની રોજિંદી જીવનક્રમ સાથે જોડાયેલું છે. આને લીધે આ ગરબામાં પંજા ઉપર ઊભા થઈને ઠેસ લઈને કરતા દેખાય છે. ઉપર તાળી લે છે, ઘૂંટણની નીચે તાળી લે છે, ડાબે લે છે, 180 ડિગ્રી ફરીને જમણી બાજુ લે છે અને એક જ સેકન્ડમાં એ વર્તુળ ફરી અને પાછા તાળી લે છે. ક્યાંય કોઈ ભૂલ નથી થતી, કોઈ તાલ નથી જતો, કોઈ સ્વર નથી જતો. બધી બહેનો એક સાથે એક સ્વરે, એક ઝડપથી આ કરી શકે છે. આ એમનો રાસડો કે ગરબો એ સમુદાયની સંપીને કામ કરવાની એક ખાસિયત પણ આપણને દેખાડે છે. વાદ્યો પણ સાદા છે, ઢોલ કે ઢોલક, જાન, કાસીચોડા અને હાર્મોનિયમ. આ બે જ વસ્તુ પર આખો ગરબો થઈ શકે છે. આના પછી જોઈએ પાટણની રબારી બહેનોનો ગરબો. રબારીઓનો સમુદાય વિશિષ્ટ છે. તે પશુપાલન અને દૂધના વ્યવસાય સાથે જોડાયેલા છે. સામાન્ય રીતે નાના ગામમાં માથે દૂધની તાસણી મૂકીને જતી રબારણ જોવા મળે છે. માથે બેડું મૂકીને પાણી ભરવા જતી રબારણ હવે તો રહી નથી, પરંતુ મલપતી ચાલી જતી રબારણનો જે લાસ્ય છે તે આ ગરબામાં જોવા મળે છે. એમના કામમાં ક્યાંય ઝડપ જરૂરી નથી, જે જરૂરી છે તે કન્સિસ્ટન્સી છે. આખી રાત સાતમ આઠમના મેળામાં કે નવરાત્રિમાં આ લોકો નૃત્ય કરે છે, ગરબો કરે છે અને એટલે ધીમી ગતિથી પણ એક સાથે પગ ઉપડે છે, હાથ ઉપડે છે, ગવાય છે અને ખૂબ મધુરા સ્વરે ગવાતું આ ગીત
એક અદ્ભુત લાસ્ય ધરાવે છે. કામના પ્રકારને લીધે એમના પોશાક ઘેરા રંગના છે, ભૂરા રંગનો ચણિયો, કાળા રંગનું ઓઢણું, પણ એની ઉપર કોન્ટ્રાસ્ટમાં કરેલું ભરતકામ એ એમના હાથમાં રહેલા હુન્નરની ખાતરી આપી જાય છે. રબારી ગરબાની વિશિષ્ટતા છે આ કમ્યુનિટીનો સંપ. રબારી જૂથમાં સંપ બહુ હોય, તેમની સોલિડારિટી બહુ હોય, અને એ વસ્તુ આ ગરબાની અંદર પણ બિલકુલ સ્પષ્ટ થઈ જાય છે. આના પછી ત્રીજો જોઈએ, નાગર બહેનોનો બેઠો ગરબો. સોહાગી સોણલે વધાવું રે, હું તો સોહાગી સોણલે વધાવું, હું તો સોહાગી સોણલે વધાવું રે, હું તો સોહાગી સોણલે વધાવું, આકાશી થાળમાં ચાંદાનો દીવડો, આકાશી થાળમાં ચાંદાનો દીવડો, મૂકી હું આરતી ઉતારું રે, મૂકી હું આરતી ઉતારું રે, ઘેરા સાગરની ઝાંઝર ઘંટડી, ઘેરા સાગરની ઝાંઝર ઘંટડી, છોળે છોળે હું બજાવું રે, હું તો સોહાગી સોણલે વધાવું, સોના રૂપાના દોર તારાની ગૂંથણી, સોના રૂપાના દોર તારાની ગૂંથણી, ગૂંથી પાથરણું પથરાવું રે, ગૂંથી પાથરણું પથરાવું રે, સંધ્યાના નવરંગ રંગી અંગુલિયો, સંધ્યાના નવરંગ રંગી અંગુલિયો, મોઘેરા છાટણે છંટાવું રે, હું તો સોહાગી સોણલે બધા. નાદર બહેનો ઘણું ખરું શિક્ષિત હોય છે. તેમના રોજિંદા જીવનમાં શ્રમનું કાર્ય બહુ હોતું નથી. શિક્ષિત હોવાને લીધે તેઓ સંગીત સાહિત્યથી બહુ સારી રીતે પરિચિત હોય છે, અને સંગીતની એમની સમજ ઘણી સારી ગણાતી હોય છે. મોટાભાગના નાગર બહેનો ગાઈ પણ સારું શકે છે. આ ગરબામાં નૃત્યની કોરિયોગ્રાફી નથી, પણ સંગીતની સ્વરોની કોરિયોગ્રાફી છે, અને તેને હું હાઇલાઇટ કરવા ઈચ્છું છું. આ ગરબો 85 વર્ષના એક બહેન ગાઈ રહ્યા છે. બીજા બહેનો ઝીલે છે. કોઈ પણ વાજિંત્રનો ક્યાંય સહયોગ નથી, તેમ છતાં કોઈ પણ સ્વર કે તાલ જતો નથી. બહેનો બહુ જ સહજતાથી શાસ્ત્રીય રાગ ઉપર આધારિત આ ગરબો ગાઈ શકે છે. આ બતાડે છે આ જ્ઞાતિની વિશેષતા. આપણે આ ત્રણેય જૂથ જોયા, કોળી બહેનો, રબારી બહેનો અને નાગર બહેનો. આ ત્રણેયના ગરબા પોતપોતાની રીતે યુનિક છે, આગવા છે, અને એ જ બતાડે છે કે તે જ્ઞાતિના કામ સાથે અથવા એની જીવન રીતિ સાથે એમનું ગરબાનું સ્વરૂપ જોડાય. આના પછી આપણે જોઈએ આજનો ગરબો. આજની 21મી સદીમાં સોસાયટીમાં
કે પાર્ટી પ્લોટમાં કરાતો ગરબો. આ ગરબામાં આપણને આગલા 3 ગરબા કરતાં ઘણું જુદું જોવા મળે છે. ક્યાંય એક સરખા કોસ્ટ્યુમ નથી, ક્યાંય એક સાથે ગાવાનું નથી, એક સરખી એક્શન નથી કે એક સરખા હાથ અને પગની મૂવમેન્ટ નથી. હા, તાલ બધા મેન્ટેન કરે છે, તાલ પોતપોતાની રીતે કરે છે. સર્કલમાં કરવું એવું પણ નથી, જેને જેમ અનુકૂળ આવે તે કરે છે. એ આજના સાંપ્રત સમાજની વાત છે. પેલા સહવસવાટને લીધે જે વિશિષ્ટતાઓ ઉભરતી હતી તે હતી. આજના અર્બન એન્વાયરમેન્ટમાં આપણે અપાર્ટમેન્ટમાં રહીએ છીએ, આપણે સોસાયટીમાં રહીએ છીએ, જ્યાં એક જ જ્ઞાતિના અથવા એક જ કાર્ય કરતા લોકોની સાથે રહેતા નથી. દરેક જણ જુદી પ્રવૃત્તિ કરે છે. આ વિવિધતા આ ગરબામાં પણ દેખાય છે, કારણ કે કોઈ એક પેટર્ન ઊભી નથી થતી અથવા કોઈ એક ટ્રેડિશન ઊભી નથી થતી. આનું કારણ છે ગ્લોબલાઇઝેશનમાં અને જ્યારે સિવિલાઇઝેશન આવે ત્યારે આવતી યુનિફોર્મિટી. બધું એક સરખું થઈ જાય છે, કોઈની વિશિષ્ટ પરંપરાઓ ઊભી નથી થતી અથવા રહેતી નથી. બધા સાથે મળીને પોતાની રીતે કરે છે. અહીંયા અગત્યનું છે બંને જ્ઞાતિ વિષયક જૂથો તેમજ આજનું સહઅસ્તિત્વવાળો અનેક જ્ઞાતિઓનો સાથે રહેતો સમુદાય બધા પોતપોતાની રીતે ગરબો કરે છે અને ગરબાને જીવતો રાખે. પણ એટલું યાદ રાખવું જોઈએ કે જે વિશિષ્ટ કોરિયોગ્રાફી, વિશિષ્ટ પોશાક અને વિશિષ્ટ ગાવાની પરંપરા છે, એમાં મૌખિક પરંપરાનો ફાળો કદી નકારી શકાય નહીં. આભાર. આટલું કહીને હું વિરમું છું. Thank you very much, Utpalaben. The subtle suggestions of keeping individuality of the community alive is very special. But in today's globalized world, we are all one community. And in that context, how to keep individual community costumes, movement. We can only have movements which are running because we run. In all urban areas, we run. And that energy is seen in today's Garbas, at least, and Ras, at least in the cities. So, over to the next speaker, Vandita. Mrs. Vaishali Solanki has completed MBA in Bharatnatyam from Tamil University, and she is honoured with many national awards like Kalakunj at Shimla, Bharat Gaurav at Vijayawada, Nritya Bhushan at Hyderabad, Nritya Avishkar at Alibag, Nritya Ratna at Mumbai, and National Award 2019 at Delhi. The students of her academy under her guidance have bagged national and international awards. Her topic today is Garbas of Kutch. Thank you. નમસ્કાર, મારું નામ વૈશાલી સોલંકી છે. ભુજ કચ્છથી બિલોંગ કરું છું. કચ્છનો આહિર સમાજ, આહિર એટલે યદુવંશીઓ, કૃષ્ણના કુળના. કૃષ્ણ અને રાસ એ બંનેને ક્યારેય અલગ નથી કરી શકાતા, બંનેને ક્યારેય અલગ કરીને જોઈ પણ નથી શકાતા. નવરાત્રી હોય કે કોઈ પણ શુભ પ્રસંગો હોય ત્યારે આ આહિર સમાજની બહેનો આ રાસ કરે છે, અને આ રાસ કરતા એ લોકોને જોવા એ ખૂબ જ મોટો લાવો માનવામાં આવે છે. આ રાસને લૂલી રાસ કહેવામાં આવે છે.
ટ્રેડિશનલી આ રાસને આ રીતે પ્રેઝન્ટ કરવામાં આવે છે. કચ્છની ભૂમિ એટલે સુરા, સંત અને સતીની ભૂમિ. પણ આજ કચ્છની ભૂમિ ઉપર એક ઢોલના નાદની પાછળ 140 જેટલી આયરણીઓ સતી થવાની ઘટનાઓ પણ બનેલી છે. જે રાસ હમણાં આપણે જોયો એ ટ્રેડિશનલ રાસ હતો, જેમાં સમયની સાથે વેરિએશન લાવી અને એને વધુ લોકરંજક બનાવવા માટે અમે લોકોએ આ રીતે પ્રયત્ન કર્યો છે.
હવે જોઈએ આપણે આનું સેકન્ડ વર્ઝન. ખૂબ સરસ વૈશાલીબેન, આપે કચ્છની ધરતીની જે મહેક પ્રસરાઈ તે બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન સહ અમારો આભાર. હવે નેક્સ્ટ રજૂ થઈ રહ્યા છે અમદાવાદથી શીતલબેન મકવાણા. ઓવર ટુ વેદાંતિ. વંદિતા. Miss Sheetal, director and founder of Nritya Sangeeni Dance Institute. Miss Sheetal has been awarded with many prestigious awards by different government and non-government institutes and academies such as Gaurav Puraskar by Sports, Youth and Cultural Activities Department and Gujarat Sangeet Natak Academy. Savitribai Phule Mahila Award from Department of Social Justice and Empowerment. Miss Sheetal aims to nurture underprivileged children with Indian culture through her institute. Her topic is stage performances of Garba. Thank you. માં આદ્યશક્તિને પૂજવાનો અવસર એટલે નવરાત્રિ. આપ સૌને નવરાત્રિની અનેક અનેક શુભકામનાઓ. દેવી દર્શન દિયોને દવાળી, જગત જોગ માયા રે. નવ નોરતાની રાત હવે આવી, જગત જોગ માયા રે. ગરબો કોણે રે કોરાવ્યો, કે નંદજીના લાલજી રે લોલ. ગરબો ઈશ્વરે કોરાવ્યો, કે નંદજીના લાલજી રે લોલ. ગરબે હાલક હુલક હીરા, કે નંદજીના લાલજી રે લોલ. ગરબે રમે સુભદ્રાના વીરા, કે નંદજીના લાલજી રે લોલ. ગરબો એટલે ગર્ભદીપ. ગર્ભ એટલે ઘડો. એ ઘડાને કોરાવીને જાળીડા મિલાવીને એમાં દીપ મૂકી હજાર હજાર પ્રકાશ કિરણોની ધારાઓ ને માં આદ્યશક્તિની હાજરી માની તેમની સ્થાપના કરીએ તે ઘટ. ઘટ એટલે ગરબો. આ ઘટને મધ્યમાં મૂકી તેની આસપાસ સ્ત્રીઓ ગોળાકાર ઘૂમે તે નર્તનનો પ્રકાર, તે પણ ગરબો. ગરબાના મુખ્યત્વે બે પ્રકાર, પ્રાચીન ગરબો, અર્વાચીન ગરબો. આ બંને પ્રકારમાં એક તાલી, બે તાલી, ત્રણ તાલી એવા અનેકવિધ પ્રકાર પ્રચલિત છે. પરંતુ અહીં આપણે જો ત્રણ તાલીની વાત કરીએ તો નૃત્ય ગૂંથણીમાં લોકનર્તનનું ગોળાકારનું સ્વરૂપ જાળવી રાખતા ત્રણ તાળી આપી ગરબો ગવાય છે. ગરબીઓ દયારામની તથા શક્તિ ઉપાસનાની ગરબી એટલે વલ્લભની. નવરાત્રિ દરમિયાન અસંખ્ય દેવીઓનું સ્મરણ કરી અને ગરબો ગવાય અને ત્રણ તાળીઓના તાલે રમતા માની ઉપાસના કરતા ભાણદાસની લખેલી ગરબી કેવી રીતે વિસરાય.
નવરાત્રિ દરમિયાન ગરબા સ્ત્રીઓ અને ગરબીઓ પુરુષ ગાય. આમ ગરબો રમતા રમતા ગુજરાતણો તે ગરબામાં એકાકાર થઈ જાય અને બ્રહ્માંડને પણ ચક્રાવે ચઢાવે. ગરબો શક્તિ, શીલ અને સૌંદર્યનું પ્રતીક છે. જનસામાન્યમાં જ્યારે બહેનો સુધી આ ગરબો પહોંચ્યો ત્યારે તો એવું કહેવાયું કે સૂતી હોય તો જાગ, કે ગોરી ગરબો આવ્યો. તેલ બળે ઘી પૂર્યા રે, ગોરી ગરબો આવ્યો. આસમાની ઓઢણીમાં તારલા ઝબૂકતા, ગરબે રમવા બિરદાડી જગે પગ મૂકતા. માળી ગરબે રમે તાલીઓ વીંજાય રે, કંઠે કંઠે કોયલના ટહુકા સંભળાય રે. આજ ગગનથી ચંદન ઢોળાય રે, સૈયર મુને આસોના ભણકારા થાય. શીતલ બહેને આપણને એક ઝલક આપી દીધી સુંદર સ્ટેજ પર થવાના ગરબાની. હવે એમણે જે કોરિયોગ્રાફ કરેલા છે ગરબા એ આપણે બીજા એક વક્તવ્ય સાંભળ્યા પછી જોઈશું. નાવ વી હેવ શ્રી હેમાંગ વ્યાસ એન્ડ ઓવર ટુ વંદિતા. ડૉક્ટર હેમાંગ વ્યાસ. ડૉક્ટર હેમાંગ વ્યાસે સંગીત વિશારદ, શિક્ષા વિશારદ, અલંકાર તથા લોક સંસ્કૃતિમાં લોકસંગીતનો પાળો પર પીએચડી કરેલી છે. ગરબાની બેસ્ટ કોરિયોગ્રાફીનો એવોર્ડ અને શ્રેષ્ઠ સંગીત શિક્ષકનો એવોર્ડ પણ તેમણે પ્રાપ્ત કર્યો છે. નરસિંહ મહેતા ગુજરાત જૈન સંઘ દ્વારા રાગોપનિષદ શ્રેષ્ઠ સંગીતકાર, સંગીતમણી, કલાશ્રી. ભારતના તમામ રાજ્યોમાં ગુજરાતના લોકનૃત્યોના પ્રોગ્રામ તેઓ આપી ચૂક્યા છે. ચીન, મસ્તક, તુર્કીમાં અને તાજેતરમાં G20ના પ્રોગ્રામમાં પણ સફળ કાર્યક્રમ આપી ચૂક્યા છે. એમનો આજનો ટોપિક છે ગરબા ઓન ધ સ્ટેજ. આભાર. નમસ્કાર. શક્તિનું વર્તુળ ભાગ 2 માં હું ડોક્ટર હેમાંગ વ્યાસ, સપ્તધ્વનિ સંગીત વર્ગ એન્ડ કલાવૃંદ સુરત, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આપને આ શક્તિના વર્તુળ ભાગ 2 માં રંગમંચ પરના કોરિયોગ્રાફી વિશે હું આપને સમજાવીશ. પણ એ પહેલા હું ગરબા વિશે 2 શબ્દો બોલી અને મુખ્ય વિષય પર આવું છું. ગુજરાતનું લોકનૃત્ય એટલે કે આપણે બધાને ખ્યાલ છે કે ગુજરાતનું લોકનૃત્ય એટલે કે ગરબો. આ ગરબો કુદરતના ખોળે નૈરા નૈસર્ગિક વાતાવરણમાં જન્મ્યો અને ઘૂમતો થયો. એમાં લોક સમાજની હૃદય વીણાના ઉર્મી તંતુ પર લાગણીઓના તાલને લઈ ઝંકૃત થયા છે. અંતરના ઊંડાણ સુધી સ્પર્શી જતા આ ગરબા માનવીના મનમાં પ્રગટ થયેલા પરમ આનંદની મુક્ત અને નિર્ભેળ અભિવ્યક્તિ એટલે કે આ ગરબો. સામૂહિક લોકભાવના, એકતા અને ઝડપે સલાક સ્વયં શિસ્તના પ્રતીક સમાન આપણા આ ગરબાને કાળની કેડીએ વહેતી વિભિન્ન ધારાઓ, લોકવાદ્યો, લોક ઉત્સવો
અને સામાજિક ધાર્મિક પરંપરાઓએ ઉછેર્યો અને સંવર્ધિત કર્યો છે. વિવિધ પ્રકારની લોકનૃત્યની મહામૂલી માળાના ઝગમગતા એક મોતી જેને આપણે ગરબો કહી શકીએ. હવે મુખ્ય વિષય પર આવીએ તો જ્યારે રંગમંચ પર પ્રાચીન કે અર્વાચીન ગરબો આપણે જ્યારે રજૂ કરવા જઈએ એના વિશે પર ચર્ચા કરીએ તો સ્પર્ધાત્મક ગરબો હોય કે માત્ર પ્રસ્તુતિ હોય, પણ બંનેમાં ધ્યાન રાખવા જેવી ઘણી બધી બાબતો છે જેનું હું આજે ઝીણવટપૂર્વક આપને મારી સમજ પ્રમાણે મારા ગુરુએ મને જે જ્ઞાન આપ્યું છે એ પ્રમાણે હું આપને સમજાવીશ. છતાં પણ જો ક્યાંય ક્ષતિ રહે તો હું આપની ક્ષમા યાચું છું. સર્વપ્રથમ આપણે જ્યારે સ્ટેજ પર સ્પર્ધાત્મક ગરબો તૈયાર કરવા જઈએ કે પ્રસ્તુતિ માટે તૈયાર કરવા જઈએ તો સર્વપ્રથમ ગરબાની પસંદગી, એના શબ્દોની પસંદગી યોગ્ય હોવી જોઈએ. જો પ્રાચીન ગરબો હોય તો માતાજીની આરાધનાના ગરબા એને અનુરૂપ શબ્દો લઈએ, અથવા તો આપણા લોકકલા જીવનના લોકગીતો પણ પ્રાચીન ગરબામાં આપણે લઈ શકીએ છીએ. જ્યારે અર્વાચીન ગરબાની અંદર કોઈ પણ કવિઓની કૃતિ આપણે લઈએ પણ એને વ્યવસ્થિત કમ્પોઝ કરીએ અને એને વ્યવસ્થિત એવા ઢાળમાં એને ઢાંચીએ કે અલગ અલગ અંતરામાં અલગ અલગ રાગો હોય, અલગ અલગ તાલોનું વેરિએશન હોય અને એ જ પ્રમાણે એની કોરિયોગ્રાફી હોય. આપણે સૌને ખબર છે પ્રાચીન ગરબામાં તો આપણે ગરબાની એન્ટ્રી કરીએ અને પછી એક્ઝિટ કરીએ ત્યાં સુધી વર્તુળાકારે જે કાંઈ એમાં કોરિયોગ્રાફી બતાવીએ એ આપણે વર્તુળાકારે જ આપણે કરવાની હોય છે. જ્યારે અર્વાચીન ગરબાની અંદર નવીન પ્રયોગો આપણે એમાં ઉમેરીએ છીએ. સર્વપ્રથમ ગરબાની સ્ક્રિપ્ટ એટલે કે શબ્દો આપણે પસંદ કર્યા, ત્યાર પછી બહેનોની પસંદગીમાં 12 બહેનો હોય, 14 બહેનો હોય કે 16 બહેનો હોય, બને ક્યાં સુધી બધા બહેનોની હાઈટ એક સરખી હોય, ઊંચાઈ બધાની એક સરખી હોય એવું આપણે ઈચ્છીએ. પણ છતાં કોઈ હાઈટમાં નાના મોટું હોય તો સિક્વન્સ પ્રમાણે એ લોકોની હાઈટ આપણે ગોઠવીએ. 16 બહેનોના અવાજ કંઠ્ય માધુર્ય હોવા જોઈએ. આ બાબત આપણે ધ્યાનમાં રાખ્યા પછી એ ગરબાને, પ્રાચીન ગરબો હોય તો લોકઢાળ પ્રમાણે કઈ રીતે ગવાવો જોઈએ એની બરોબર સમજ એ બહેનોને આપવી જોઈએ. અર્વાચીન ગરબો હોય તો એ પણ આપણે કઈ રીતે એને ગાવાનું છે એ એને પહેલા 2-4 વખત જે કોઈ સંગીતકાર હોય એને વ્યવસ્થિત એને સંભળાવે. દરેક બહેનોને કાગળની સ્ક્રિપ્ટ આપી દેવી જોઈએ ગરબાની કે આ પ્રાચીન ગરબો છે, આ અર્વાચીન ગરબો છે. અને સ્ક્રિપ્ટમાંથી જોઈને ત્યાર પછી એક એક લાઈન સંગીતકાર જે છે એ બહુ સ્પષ્ટપણે ઝીણવટ ભરી એ સંગીતકારોના લોકઢાળ પ્રમાણે પ્રાચીન ગરબાના એ રાગોથી એને વાકેફ કર્યા પછી એ ગૌરવવું જોઈએ. અર્વાચીન ગરબો હોય તો તાલનું પણ એટલું જ નોલેજ આપીને એને સાથે એક એક લાઈન એ ગાવામાં ક્લિયર કરવી જોઈએ. રેકોર્ડેડ ગરબો હોય એમાં પણ 4-5 વખત સાંભળ્યા પછી જ એની અંદર તાલી, ચપટી કે કોઈ પણ પ્રોપર્ટી હોય એનો ઉપયોગ કઈ રીતે કરવો એ આપવો જોઈએ. હવે ગૌરાવ્યા પછી, ગાઈ લીધા પછી સાથે એક સાથે બેસાડીને જ ખરેખર ગરબામાં, પ્રાચીન ગરબામાં ક્યાં તાલી આવે છે, ક્યાં ચપટી આવે છે એનું ધ્યાન પણ ગાતા ગાતા એમને આપવું જોઈએ. અર્વાચીન ગરબાની અંદર પણ જ્યારે આપણે ગૌરાવીએ છીએ તો તાલ પ્રમાણે રૂપક તાલ હોય, ત્રિતાલ હોય, એક તાલ હોય કે તેવરા હોય કે અન્ય દીપચંદી હોય કે કોઈ પણ અન્ય તાલ હોય, નવા તાલો છે એક નવીનતા અર્વાચીન ગરબામાં ઉમેરે છે. પણ એમાં તાલી કઈ જગ્યા પર આવે, ખાલી કઈ જગ્યા પર આવે, ઓફબીટમાં ભલે તમે ગરબામાં તાલી આપો અર્વાચીન ગરબામાં, પણ પછી એમાં બીટ પર કઈ રીતે આવવું એ પણ ખૂબ અગત્યની બાબત છે. ઓફબીટમાં લ્યો, આફ્ટર બીટમાં લ્યો, એ એક તમારી નવીનતા છે, પરંતુ પાછું એમાં બીટ પર કઈ રીતે આવવું એ તાલી ચપટી દ્વારા જ અર્વાચીન ગરબાની અંદર પાછું એમને બીટ પર લઈ આવવા જોઈએ. પ્રાચીન ગરબામાં આપણને ખબર છે કે વધારે પ્રમાણમાં તો હીંચ, ચલતી, ખેમટો અને જો 3 તાલીનું હોય તો હમતી અથવા તેને ટીટોળો પણ કહે છે. તો એ પ્રમાણે તાલ પ્રમાણે આપણે એને
તાલી આપવી જોઈએ. ગાવામાં 2 બહેનો અથવા 4 બહેનો ગાય અને બાકીના બહેનો ઝીલે એ પણ આવકારદાયક છે. પરંતુ જેટલા બહેનો ગરબામાં રમનાર હોય, 12 બહેનો હોય, 14 બહેનો હોય કે 16 બહેનો હોય, બધા એક સાથે ગાય એ પણ ખૂબ ઉત્તમ છે. એન્ટ્રી જ્યારે આપણે કરીએ છીએ પ્રાચીન ગરબાની અંદર, ત્યારે ઓડિયન્સની જમણી બાજુથી એન્ટ્રી કરીએ અને ડાબી બાજુ એક્ઝિટ કરીએ. સાદી ભાષામાં કહીએ તો ગુજરાતીનો ચોગડો 4 જે ગુજરાતીનો થાય એનું ઊંધું યાદ રાખવાનું. આ બાજુથી એન્ટ્રી કરીએ અને સામેની સાઈડ એક્ઝિટ કરીએ. બધા બહેનો ગોળ આકારે પ્રાચીન ગરબો રમે. એક જ વર્તુળમાં આખો ગરબો પૂરો થાય એવો પ્રયત્ન કરો. પ્રાચીન ગરબામાં બને ત્યાં સુધી વર્તુળ તોડવું નહીં, 2 વર્તુળ કરવા નહીં, એમાં કોઈ કોરિયોગ્રાફી આપવી નહીં. ફોર્મેશન પ્રાચીન ગરબામાં કોઈ પણ પ્રકારના ચેન્જ ન કરવા એ હિતાવહ છે. વર્ષોથી પ્રાચીન ગરબામાં લોક ઢાળે ગવાતા માતાજીની આરાધનાના ગરબા કે લોકગીતો આપણે પસંદગીમાં લઈએ છીએ, ત્યારે આપણને ખ્યાલ છે કે વચ્ચે ગરબી અથવા તો ગરબો મૂકી અને સંગીતકારો ત્યાં જ બેઠા હોય છે અને ત્યાંથી જ એ લોકો વગાડતા હોય છે. અને ઘૂમનાર બહેનો એ ગરબી અથવા ગરબાની ફરતે ગોળ આકારમાં આખો ગરબો રમે છે. એક સૂરમાં બધા બહેનો જ્યારે ગરબો ગાતા હોય ત્યારે કદાચ કોઈ એક બેન ઉપરના સૂર ન લાગે તો એ બેનને ન ગૌરવવું એ પણ ખૂબ હિતાવહ છે. કારણ કે બાકીના બહેનોની જે મહેનત છે એ એક બેનના કમસૂરના હિસાબે કદાચ એ ન સારી પરિણામ લાવી શકે. પ્રાચીન ગરબાની અંદર આપણે ડ્રેસની વાત કરીએ તો બને ક્યાં સુધી આપણે એમાં ચણિયા જે છે એ હાથ ભરતના જૂની ભાતના, જેમ કે બાવળિયા ભરત છે, એવા રંગબેરંગી પટ્ટામાં જ્યારે ચણિયા જ્યારે આવતા હોય તો એ ખૂબ સારું લાગે અને એ જ પહેરવા જોઈએ. જીમી પણ પ્રાચીન ગરબામાં પહેરી શકાય છે. બ્લાઉઝ બને ક્યાં સુધી કમખા હોય તો અતિ ઉત્તમ. બંને સાઈડ જ્યારે એમાં ભરતકામ આપણને દેખાય છે. ઓઢણી પણ બાંધણી ટાઈપની ઓઢણી હોય તો ખૂબ સરસ લાગે છે. એની અંદર ગરબો છે એક આપણે આનંદનું પ્રતીક છે. એટલે બને ક્યાં સુધી જ્યારે સ્પર્ધાત્મક ગરબો હોય તો બને ક્યાં સુધી બ્લેક કપડા ન પહેરવા હિતાવહ છે. કારણ કે આપણે બ્લેક શોકમાં માનીએ છીએ. હા, ગરબાના શબ્દો એવા છે કે ભાઈ એની અંદર આપણને શોકનું જ્યારે વર્ણન થતું હોય તો એમાં બ્લેક કપડા પહેરી શકાય છે. પ્રસ્તુતિ માટે તો કોઈ પણ આપણે ડ્રેસીસ એમાં પહેરી શકીએ છીએ. કચ્છી ગરબો જો હોય તો આપણને ખબર છે કચ્છનો પહેરવેશ બને ક્યાં સુધી કાળા કપડામાં જ ભરતકામ હોય છે. તો એ એક બાત છે કે બને ક્યાં સુધી કચ્છી ગરબો હોય તો એ લોકોનો પહેરવેશ જ બ્લેક કપડાનો છે. તો એ આપણે માન્ય ગણીએ છીએ. સ્પર્ધાની અંદર પરફોર્મન્સ જ્યારે હોય છે એમાં તો કોઈ એવો બાદ હોતો જ નથી. આપણે કોઈ પણ ડ્રેસીસ પહેરીને આપણે પરફોર્મન્સ કરી શકીએ છીએ. ડ્રેસ પછી મેઇન વાત આવે છે કે દરેક બહેનો ખૂબ જ સ્માઇલથી ગરબો કરે. આપણે માતાજીની આરાધના કરીએ છીએ કે લોક કલાના જીવનને આપણને ગરબાની અંદર વર્ણવીએ છીએ ત્યારે દરેક બહેનો ખૂબ આનંદિત, મન પ્રફુલ્લિત થઈને ગરબો કરે તો એ ગરબાનો નિખાર ખૂબ સરસ રીતે આવે છે. સંગીતની વાત કરું તો જ્યારે પ્રાચીન ગરબો હોય તો પ્રાચીન ગરબાની અંદર શરણાઈ છે, વાંસળી છે, રાવણ હથ્થો છે, હાર્મોનિયમ છે, ઢોલ છે, ઝાંઝ છે, આવા ઇન્સ્ટ્રુમેન્ટ સંગીતના આપણે વાપરી શકીએ છીએ. અત્યારના નવા પાશ્ચાત્ય સંગીતના કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ એની અંદર વપરાતા નથી. કૃતિની વાત કરું તો કવિ દયારામ સુધીની કૃતિ આપણે પ્રાચીન ગરબામાં વેલિડ છે.
યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ દ્વારા યોજાતા જે ગરબા સ્પર્ધા છે એમાં કવિ દયારામ સુધીની કૃતિને પ્રાચીન ગરબાની કૃતિ ગણવામાં આવે છે. હા, નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, સુરદાસ છે, આ બધાના જે કઈ પદો છે, ધ્રોળ છે, કીર્તન છે, પ્રાચીન ગરબાની અંદર આપણે એનો સમાવેશ કરી શકીએ છીએ. ગ્રેસફુલ દરેકનું આખા જેટલા બહેનો રમે છે એ એટલું બધું સરસ સુંદર રીતે સ્માઇલથી જયારે ગરબો કરે, સુંદર સંગીત હોય, સંગીતની અંદર પણ હાર્મોનિયમ હોય, રાવણત્વ હોય, વાંસળી હોય કે શહનાઈ હોય, એમાં ગીતના ઢાળને અનુરૂપ, લોક ઢાળને અનુરૂપ એનું સંગીત હોવું જોઈએ. એમાં સુગમ સંગીત કે શાસ્ત્રીય સંગીતની છાંટ બિલકુલ ન આવી જોઈએ, એવું મારું માનવું છે. ત્યારબાદ એન્ટ્રી ને એક્ઝિટ, એન્ટ્રી કરી ગરબો સરસ રીતે રજૂઆત કર્યો અને એક્ઝિટ પણ. હવે સ્પર્ધાત્મક ગરબો હોય તો ઘણી વખત એવું થતું હોય, પ્રાચીન ગરબામાં માંડવી, માંડ, ઝાર બધાનો ઉપયોગ કર્યો હોય છે. તો સ્પર્ધાત્મક ગરબામાં એક નિયમ પ્રમાણે એવું છે કે તમે જે કઈ પ્રોપર્ટી તમે લઈને સ્ટેજ ઉપર આવો છો, તમને જયારે સ્ટેજ આપ્યું છે ત્યારે ખાલી સ્ટેજ આપ્યું છે, એટલે તમે એક્ઝિટ કરો ત્યારે તમારે ખાલી સ્ટેજ એમને સોંપવું પડે. એટલે જે કઈ પ્રોપર્ટીનો તમે ઉપયોગ કર્યો છે એ રમતા રમતા જ એ પ્રોપર્ટી પાછી લઈ અને તમારે એક્ઝિટ કરવાની હોય છે. ઘણી વખત પ્રાચીન ગરબામાં સીધી રીતે એમનેમ જ બહારની સાઈડ જતા રહેતા હોય છે, અને ઘણી વખત પ્રાચીન ગરબામાં બધા બહેનો ત્યાં 4-4ની લાઈનમાં ઉભા રહે છે અથવા તો 6-6ની લાઈનમાં ઉભા રહે છે. એ રીતે મૂળ સ્ટેજ ઉપર સાઈડ પર ઉભા રહી અને એક્ઝિટ કરી અને ગરબો પૂરો કરે છે. હવે વાત કરું અર્વાચીન ગરબાની. તો અર્વાચીન ગરબાની અંદર સૌથી પહેલા તો જે તે કવિઓની જે આપણે કૃતિ લીધી છે એને સંગીતકાર પાસે બહુ સરસ રીતે એનું કમ્પોઝિશન કરાવવું જોઈએ. એક રાગમાંથી બીજા રાગમાં ખૂબ સહેલાઈથી જતા રહીએ, કારણ કે ગરબો બહેનો જ ગાવાના છે, બહારથી કોઈને ગાવાનો નથી. સ્પર્ધાત્મક ગરબો હોય તો, બાકી ખાલી પ્રસ્તુતિ હોય તો રેકોર્ડર પણ ચાલે છે, પણ જ્યારે સ્પર્ધાત્મક ગરબો છે ત્યારે આપણને ખ્યાલ છે કે આ બહેનો જ ગાવાના છે, એટલે એક રાગમાંથી બીજા રાગમાં એકદમ સહેલાઈથી જાય અને ખૂબ જ કર્ણપ્રિય રાગો, હૃદયસ્પર્શી રાગો એની અંદર આવે તો ખરેખર ગરબો અદ્ભુત રીતે પ્રસ્તુત થાય છે. અર્વાચીન ગરબામાં કોઈ પણ કવિની કૃતિ આપણે લઈએ, એને સંગીતકાર એને વ્યવસ્થિત રીતે એને કમ્પોઝ કરે. કમ્પોઝ કર્યા પછી જે સંગીતકાર છે એ એને 4 થી 5 વખત કમસે કમ બહેનોને પેલા પોતે જ ગાઈને પોતે જ ઉગાડીને સંભળાવે. શક્ય હોય ત્યાં સુધી એમાં જે જે રિધમ હોય, જે જે તાલો એમાં ઉપયોગ થવાના હોય, એ તાલ સાથે જ એમને બહેનોને સમજાવે, જેથી બહેનોની ક્યાંય ભૂલ ન થાય. સ્થાયીમાં કયો રાગ છે, કયો તાલ છે, વચ્ચેના મ્યુઝિકમાં કયો રાગ છે, કયો તાલ છે, ત્યાં આલાપ છે કે માત્ર મ્યુઝિક છે, એ પણ એમને સમજાવવું જોઈએ. ત્યાં જે તાલ આવતો હોય એ તાલ પ્રમાણે એમની તાલી, એમની ચપટી એ પણ એમને સમજાવવું જોઈએ. મ્યુઝિક પછી માનો કે કોઈ રાગ અંતરાની અંદર ચેન્જ કરે છે, તો એ અંતરાની અંદર કયો રાગ આવ્યો છે, કયો તાલ છે, એમાં ક્યાં ક્યાં તાલી આવે એ પણ બહુ વ્યવસ્થિત સમજાવવું જોઈએ. પહેલા અંતરા પછી જયારે બીજા અંતરામાં જાય છે ત્યારે ઘણી વખત ઘણા સંગીતકારો વચ્ચે તરાણાનો ઉપયોગ કરતા હોય છે. તો એ તરાણો પણ કઈ રીતે લઈએ છો, કયા રાગમાં લ્યો છો. મૂળ સ્થાયીમાં હું માનું છું ક્યાં સુધી મૂળ સ્થાયીની અંદર જે રાગમાં આપણે ગરબો ગાતા હોઈએ, સ્થાયીની અંદર એ રાગ બને ક્યાં સુધી ચેન્જ ન થાય, એનું પણ એક ખૂબ મહત્વ છે. કે જ્યારે પણ અને બને ક્યાં સુધી એની કોરિયોગ્રાફીમાં પણ એવું છે. કોરિયોગ્રાફી વિશે હમણાં હું વાત કરું છું, પણ આ સંગીત વિશેની અને તાલી વિશેની વાત કર્યા પછી કોરિયોગ્રાફી પર આવું છું કે જ્યારે સંગીતકારો સમજાવે છે, આપણને તાલી આપે છે, બેઠા બેઠા દોહરાવે છે, ત્યારે માનો કે બીજો અંતરા પહેલા તરાનો હોય તો તરાણાની પણ સમજ આપવી જોઈએ. ત્રિતાલમાં તરાનો હોય તો તરાનો કઈ માત્રાથી ઉપરત થાય છે એ સમજાવવું જોઈએ. એકતાલમાં તરાનો હોય તો એ ક્યાંથી શરૂઆત થાય છે એ પણ સમજાવવું જોઈએ. બેયની તાલની માત્રા કેટલી છે એ પણ સમજાવવું જોઈએ. તરાણા પછી પાછા અંતરામાં કઈ રીતે આવીએ છીએ, એમાં કયો રાગ લઈએ છીએ, એમાં કયો તાલ લઈએ છીએ, એ પણ બહુ વ્યવસ્થિત બહેનોને સમજાવવું જોઈએ.
અને ત્યાર પછી બીજો અંતરો પૂરો થાય, સમય મર્યાદા જે પ્રમાણે આપેલી હોય, ક્યાંક સ્પર્ધામાં ક્યાંક 8 મિનિટનો સમય હોય, ક્યાંક 10 મિનિટનો સમય હોય, પણ મિનિમમ ગરબો હું માનું છું ક્યાં સુધી અર્વાચીન ગરબો 6 મિનિટ કે 7 મિનિટ થી ઉપર હોય તો જ એનો આખો નિખાર ગરબાનો આવે છે. ઘણા સંગીતકારો પ્રયોગાત્મક માટે કે આખો ગરબો પૂરો થયા પછી તરાનો લેતા હોય છે. તરાણાની અંદર પણ વિશિષ્ટતા એ લોકો ઉમેરતા હોય છે કે તરાણા વચ્ચે આલાપ ગોઠવતા હોય, એની અંદર સરગમ ગોઠવતા હોય, પાછા સ્થાયી લેતા હોય, પાછા તરાણામાં જતા હોય. કારણ કે અર્વાચીન ગરબો છે એમાં બને એટલી નવીનતા આપણે ઉમેરીએ, બને એટલા નવા નવા પ્રયોગો કરીએ, એ ખૂબ આવકારદાયક હોય છે. પરંતુ રાગને ક્યાંય હાનિ ન થાય, બહેનો ક્યાંય રાગમાંથી બહાર ન જાય, તાલમાંથી બહાર ન જાય, એનું ખૂબ ચીવટતાથી ધ્યાન રાખવું પડતું હોય છે અર્વાચીન ગરબાની અંદર. હવે અર્વાચીન ગરબાની મેન વાત કરીએ તો આ તાલી, ચપટી અને ગાવાની સમજ આપ્યા પછી જો સારા કોરિયોગ્રાફર હોય, નૃત્ય નિર્દેશક, એમને બોલાવીને એ કૃતિ તૈયાર કરાવવી જોઈએ. સ્પર્ધાત્મક હોય કે પછી પ્રસ્તુતિનો ગરબો હોય, પણ એટલી સરસ મજાની એની કોરિયોગ્રાફી આપવી જોઈએ. હવે ઘણી વખત જોઈએ છીએ અર્વાચીન ગરબામાં તો મોસ્ટલી જાડા ભાગે બધા સ્ટેજ પર આવીને જ સીધું એનું હોય છે. જ્યારે કોરિયોગ્રાફી આપે છે ત્યારે અલગ અલગ બધાય પોતાની પોઝિશનમાં સ્ટેજ ઉપર અમુક બહેનો બેઠા હોય છે, અમુક બહેનો ઊભા હોય છે, અમુક અર્ધવર્તુળાકારે ઊભા હોય છે. 4 ખૂણા ઉપર ઘણી વખત તો બે બહેનો ઊભા હોય અલગ અલગ એક્શનની અંદર, વચ્ચે એ પ્રમાણે બેઠા હોય, આગળના પોઝમાં એ પ્રમાણે બેઠા હોય. શરૂઆતની અંદર જ્યારે અર્વાચીન ગરબો શરૂ થાય એ પહેલા ઘણા સંગીતકારો સિતારની ટ્યુન મૂકતા હોય છે, વાંસળીની ટ્યુન મૂકતા હોય છે. તબલામાં જે તાલમાં મ્યુઝિક શરૂ થવાનું હોય એનો બહુ વ્યવસ્થિત કાયદા પલટા કે ચક્રધાર વગાડી અને પછી એની અંદર તિહાઈ આપી અને એ તિહાઈમાં પણ તાલી ગોઠવતા હોય છે અને ત્યાંથી આખા ગરબાની ધીમે ધીમે શરૂઆત થાય છે. શરૂઆતનું મ્યુઝિક હોય ખૂબ સરસ રીતે ગાયા પહેલાનું, ગરબો શરૂ થાય પહેલાનું મ્યુઝિક છે તો એ મ્યુઝિકની અંદર એની અંદર પણ આલાપ લેતા હોય છે, સરગમ લેતા હોય છે, સ્વરો લેતા હોય છે અને ત્યાર પછી બહુ સરસ રીતે ધીમેથી એ ગરબાની સ્થાઈ ઉપર જતા હોય છે. ગરબાની સ્થાઈ જ્યારે ગવાય છે ત્યારે એક ખૂબ સરસ રીતે જે કોરિયોગ્રાફી આપી હોય છે, બને ક્યાં સુધી તો સ્થાઈ ગમે એટલી વખત આવે એ મૂળ સ્વરૂપે પાછા એ ગોળ વર્તુળા કરે. જો સારા કોરિયોગ્રાફર હોય, જાણકાર હોય તો મૂળ સ્વરૂપે એ એક વર્તુળાકારે સ્થાયીની કોરિયોગ્રાફી આપતા હોય છે. અલગ અલગ ફોર્મેશનમાં ઘણી વખત જોઈએ છીએ તો 4 વર્તુળ થતા હોય છે, ઘણી વખત 2 વર્તુળ થતા હોય છે, ઘણી વખત સી આકારમાં, અડધા બહેનો સી આકારમાં હોય છે અને બંને સાઈડથી એ રમતા રમતા પાછા એક વર્તુળમાં આવે છે. એટલે અર્વાચીન ગરબાની કોરિયોગ્રાફી પણ ખૂબ જ મહેનત માંગી લે એવું કામકાજ અર્વાચીન ગરબાની અંદર હોય છે. જો તમને રાગોનું, તાલોનું અને તાલી ચપટીનું જો સેટ પણ તમે એ નોલેજ બાર ગયા એટલે ગરબામાંથી આખી ટીમ સાઈડ પર જતી રહે છે. જ્યારે તમે ગરબો કરો છો અર્વાચીન ગરબો, ત્યારે અલગ અલગ ફોર્મેશનમાં દરેક બહેનોની જગ્યા ચેન્જ થતી હોય છે. એટલે સ્થાયીમાં, મ્યુઝિકમાં, અંતરામાં કે તરાણામાં કયા બહેનો ક્યાં એમની જગ્યા પર આવે છે, ફ્રન્ટ સાઈડ, બેક સાઈડ, લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડ, એની આજુબાજુમાં કોણ કોણ બહેનો છે, મારી જગ્યા કઈ જગ્યાએ આવે છે, આ લાઈનની અંદર હું કઈ જગ્યાએ છું, મારી એક્શન ક્યાં, કારણ કે દરેક અર્વાચીન ગરબો છે નવીન પ્રયોગ છે એટલે દરેકની એક્શન પણ અલગ અલગ જગ્યા પર કોરિયોગ્રાફર આપી હોય છે. પણ જ્યારે પાછું સ્થાયી આવે છે ત્યારે મૂળ સ્વરૂપે પાછા એક વર્તુળાકારે આવી જાય છે. એટલે જ્યારે અલગ અલગ જ્યારે ફોર્મેશન ચેન્જ કરે છે ત્યારે જે ગરબે ઘૂમનાર બહેનો છે એને ખૂબ સતેજ રહેવું જોઈએ. આગળની લાઈન કઈ છે અને એમાં મારી એક્શન કઈ છે એ દરેક બહેનો ખાસ યાદ રાખવું જોઈએ. જો એમાં એકાબીજાને જોવામાં જો રહ્યા તો કદાચ એ ગરબામાંથી એ બેન એક્શનમાંથી, તાલમાંથી એ બેન બહાર જતા રહે છે. એટલે આ પણ ખૂબ ધ્યાન રાખવા જેવી બાબત છે.
અર્વાચીન ગરબામાં જ્યારે અલગ અલગ ફોર્મેશનમાં અલગ અલગ રીતે આ કોરિયોગ્રાફી થાય, આ બધું કરતા કરતા પણ બહુ સહજતાથી દરેક બહેનોએ એકદમ નિખાલસ ભાવે ખૂબ જ હાવભાવ પૂર્ણ પોતાનો આખો પ્રાણ છે એ ગરબામાં રેડી દેવો જોઈએ. ગ્રેસફુલ ગરબો થવો જોઈએ. દિવસના ગરબા હોય તો તમારી ડ્રેસની પસંદગી એ પ્રમાણે તમારી હોવી જોઈએ. રાત્રિના ગરબા જો હોય તો રાત્રિના ગરબામાં કેવા પ્રકારના કલરનો દેખાવ વધારે આવે છે તો એ પ્રકારની પસંદગી તમારી ડ્રેસની કલર પસંદગી એવી હોવી જોઈએ. કારણ કે અર્વાચીન ગરબામાં તો નવીન પ્રકારના કોસ્ચ્યુમ આપણે જોઈએ છીએ. ઘણા બધા સ્પર્ધાની અંદર કે પ્રસ્તુતિની અંદર ખૂબ સરસ મજાના કોસ્ચ્યુમ પહેરીને બહેનો આવતા હોય છે. પરંતુ પ્રસ્તુતિ દિવસની છે કે સ્પર્ધા દિવસની છે કે રાત્રિની છે, એ ખૂબ અગત્યની વસ્તુ છે. એ પ્રમાણે તમે કલરની પસંદગી કરીને જ્યારે તમે સ્ટેજ પર પ્રસ્તુત કરો તો એ ગરબાનો નિખાર ખૂબ સરસ રીતે આવતો હોય છે. ડ્રેસની અંદર ખાસ એની અંદર આપણે જોઈએ છીએ તો અંબોડામાં ફૂલની વેણી, દક્ષિણ ગુજરાતમાં એને ગજરો પણ કહે છે, સૌરાષ્ટ્રમાં જે વેણી કહે છે એ અર્વાચીન ગરબામાં અંબોડામાં એ વેણી નાખતા હોય છે. પ્રાચીન ગરબામાં દક્ષિણ ગુજરાતમાં એક ચલણ છે કે આસોપાલવના બે પાનની વચ્ચે ગલગોટાનું ફૂલ, અને એ જમણી સાઈડ ઉપર માથામાં પ્રાચીન ગરબામાં આ નાખતા હોય છે. અર્વાચીન ગરબામાં વેણી નું મહત્વ છે એટલે અર્વાચીન ગરબામાં ટગરના ફૂલની વેણી જ્યાદા ભાગે તો હોય છે અને એ માથા ઉપર નાખે છે. ઓર્નામેન્ટ્સ પણ એ પ્રમાણે હોય છે. હાથમાં અલતો અથવા તો મહેંદી કરેલી હોય છે. ગરબો અર્વાચીન જ્યારે પ્રસ્તુત થતો હોય ત્યારે મેં કીધું એમ સંગીતનું સંયોજન પણ ખૂબ જ મહત્વનું છે. કોરિયોગ્રાફી એમાં એટલી બધી સરસ હોય છે અને જ્યારે બહેનો જ્યારે ખૂબ સરસ રીતે એને પ્રસ્તુત કરતા હોય છે ત્યારે અર્વાચીન ગરબો ખરેખર એટલો બધો નિખાર લાવે છે કે આપણને એ જોવો ગમે, આપણને નિહાળવો ગમે, આપણને સાથે રમવો પણ ગમે. સ્ટેજનું સુશોભન પણ ખૂબ મહત્વની વસ્તુ છે. સ્ટેજ પર જ્યારે તમે કોરિયોગ્રાફી કરો છો, સ્ટેજ પર જ્યારે તમે પ્રસ્તુતિ કરો છો ત્યારે સ્ટેજમાં બને ક્યાં સુધી બેલેન્સિંગ સ્ટેજનું છે કે નહીં એ પણ જોવું ખૂબ જરૂરી છે. હેંગિંગ માઇક હોય તો હેંગિંગ માઇકમાં આપનો અવાજ બરોબર પહોંચે છે કે નહીં એ પણ જોવું ખૂબ જરૂરી છે. એન્ટ્રી અને એક્ઝિટ પ્રાચીન ગરબો હોય કે અર્વાચીન ગરબો હોય એમાં ધ્યાન રાખવું પણ ખૂબ જરૂરી છે. સંગીત સાથે, તાલ સાથે, લય સાથે આપણે પ્રસ્તુતિ કરીએ એ પણ ખૂબ જરૂરી છે. આમ એક ગરબો ખૂબ શ્રમપૂર્વક અને આયોજનબદ્ધ રીતે જ્યારે રંગમંચ ઉપર પ્રસ્તુત થાય ત્યારે ખરેખર ગરબો ખૂબ જ નિખાર લાવે છે અને ખૂબ જ સારી રીતે સફળતાપૂર્વક એ ગરબો એ રંગે ચંગે પાર પડે છે. તો આ તબક્કે શક્તિનું વર્તુળ ભાગ 2 માં હું મારી સમજ પ્રમાણે પ્રાચીન અર્વાચીન ગરબા વિશે સ્ટેજ પરની જે મેં વાત કરી તેમાં જો કંઈક શક્તિ રહી ગઈ હોય તો હું ક્ષમ્ય માનું છું. અને આ તબક્કે હું ડોક્ટર પારુલબેન શાહ અને મયંકભાઈ દવે એમનો હું હૃદયથી આભાર માનું છું. બસ. Hemanbhai Vyas, you've done a good job of the topic સ્ટેજ પરના ગરબા. ખાલી એક જ સમજવાનું છે કે કોમ્પિટિશનથી દૂર અને પ્રાચીન અને અર્વાચીનની જે આ કોમ્પિટિશન માટે ઊભી થયેલી સમજ છે એ ગરબાને ક્યાં લઈ જાય છે? ગરબાની સાતત્યતા શામાં છે? Where does Garba stand beyond competitions that we need to understand, mark, and work on that? Because competition is only for something small, yearly, annual festival organized either by any government body or private institutes. And how many people go to participate in that competition? But Garba, all schools, all cultural institutions, universities, everyone in there
annual and their regular features, they perform Garba. And so, what is that Garba? And Garba for stage, which is beyond competition. So, this is what we have to now go further from. And the next one on our list is none other than Sri Mahesh Pandya from the city of Vadodara. Vandita Jayashri. Jayashri will talk about Mahesh Pandya. શ્રી મહેશ પંડ્યા. કૌસ્તુભ ઇવેન્ટના ડાયરેક્ટર મહેશ પંડ્યાએ છેલ્લા 35 વર્ષથી નૃત્ય અને સંગીતમાં ખૂબ નામના મેળવી છે. બરાબર. લોકનૃત્યમાં નાનપણથી જ માતા પિતાનો વારસો તેમને મળ્યો છે. તેઓ 1988થી સ્કૂલના એન્યુઅલ ડે કરતા આવ્યા છે. તેઓ પોતે લોકનૃત્ય, લોકભવાઈ, નાટક તેમજ સંગીતમાં ખૂબ નિપુણ છે. તેઓએ ગોલ્ડ મેડલ સાથે નૃત્ય મયુર, નૃત્ય કલાવીર તેમજ 2003થી લઈને 2012 સુધી વાઇબ્રન્ટ ગુજરાતના કોરિયોગ્રાફર ટીમમાં રહી ચૂક્યા છે. સૌથી મોટી ઇવેન્ટ જોઈએ તો ગુજરાત ડે સેલિબ્રેશન વડોદરામાં 2003થી શરૂઆતમાં તેમાં 750 વિદ્યાર્થીઓ, ત્યારબાદ અમદાવાદ ખાતે 1008 વિદ્યાર્થીઓને મંદિરમાં નૃત્ય કરાવ્યું હતું. ત્યારબાદ સ્વર્ણિમ ગુજરાત, પતંગ ઉત્સવ, નવરાત્રિ ફેસ્ટિવલ સાથે વડોદરાની બીઆરજી ગ્રુપની સ્કૂલમાં પણ નૃત્ય કરાવ્યું. હમણાં તાજેતરમાં 1075 વિદ્યાર્થીઓ દ્વારા મેદાનમાં કોરિયોગ્રાફી કરાવી અને નામના મેળવી છે. એમનો આજનો ટોપિક છે કોરિયોગ્રાફિંગ લાર્જ ગરબા ઇવેન્ટ્સ. આભાર. નમસ્તે, પ્રણામ. અંજલિ મેમોરિયલ કમિટી તથા સુર મધુર દ્વારા આયોજિત શક્તિનું વર્તુળ 2માં આ વખતે મને એક સબ્જેક્ટ આપવામાં આવ્યો છે કે વિશાળ પ્રમાણમાં જ્યારે કોઈક કોરિયોગ્રાફી કરવાની હોય તો કઈ કઈ વસ્તુનું ધ્યાન આપવાનું, કેવી રીતે કરવાનું, જેનો બહોળો અનુભવ છે, ત્યારે મને કહેતા આનંદ થાય કે અંજલિ મેમોરિયલ કમિટી વડોદરાના પ્રોફેસર ડૉક્ટર પારુલબેન શાહ તેમજ સુરમધુર ગાંધીનગરથી જે આ ખૂબ સુંદર વેબિનારનું આયોજન કર્યું છે, તો સૌપ્રથમ खूब खूब अभिनंदन. मेरा सब्जेक्ट जो है कि बिग स्केल पर आप कोरियोग्राफी, तो सबसे पहले मैं ये कहूंगा कि बड़ौदा को ही ये अवसर, जब गुजरात के सीएम जब सीएम थे तब गुजरात दिन मनाने का जो निश्चय किया, तो बड़ौदा संस्कारी और सांस्कृतिक नगरी है, तो उन्होंने बड़ौदा चूज किया और बोला गया कि आपके यहाँ से शुरुआत होगी. तो सबसे पहले मैं ये तो 35 साल से करता आया हूं, लेकिन जब 2003 में गुजरात डे सेलिब्रेशन जय जय गरवी गुजरात, ये सॉन्ग, ये गीत, उसके ऊपर म्यूजिक पहले बनाया, तब हमसे बात की गई भी कैसा चाहिए. तो मैं सबसे पहले ये कहूंगा कि जो भी कोरियोग्राफी करनी हो, अगर आपको पता है कि हमें ये स्केल पे कोरियोग्राफी करनी है, तो उस हिसाब से आपको सॉन्ग को भी जो डायरेक्ट करता है उसको बोलना चाहिए कि भाई हमें ये प्रकार का म्यूजिक चाहिए, ऐसा चाहिए, बीच में गैप इतनी चाहिए. तो ये जो पूरा 1 मई को जो प्रोग्राम बड़ौदा में हुआ, गुजरात गौरव दिन, तो तब मैंने सोचा कि अगर इतने सारे बच्चे, करीबन श्योरली 750 बच्चे थे, तो किस प्रकार से, कौन से लाइन पर, कौन से म्यूजिक पर, कौन सा फोक गुजरात का, और किस प्रकार मुझे डिजाइन बनानी है. तो सबसे पहले हमें तो
एक तो मिनट्स हमें पूछना था कि कितने मिनट्स, उन्होंने मिनट्स बताया। उसके बाद जो ग्राउंड का लेवल है वो इतना ग्राउंड का जो मेजरमेंट है, तो उसी प्रकार हम पहले कागज पर पूरा ड्रॉ किया भाई कौन से गीत के शब्द पर कौन सा डांस कहां से आएगा, कैसे जाएगा, क्या करेगा, उसकी विजुलाइज करेंगे हम लोग कि कैसे हमें ये दिखना है। कई बार ऐसा होता है कि हम सोचे नहीं, सिर्फ बड़े पैनापे पे ये जो काम करना है, फिर लगता है कि नहीं ये अच्छा नहीं। तो पहले हमको पेपर वर्क जो करना है वो करना चाहिए, उसके पर ड्रॉ करना चाहिए कि कैसे हमें करना है। सॉन्ग सुन कर एक एक स्टेप्स, जो भी ग्रुप को, वो ऐसा नहीं था कि भी 10 जन का ग्रुप था, ये जो था 750 स्टूडेंट्स, तो उसको कैसे प्रकार से बाइफरकेट करना है और ये कैसे लगेगा, बैलेंसिंग भी करना है कि भाई यहां अगर 200 बच्चे हैं तो यहां भी 200 बच्चे होने चाहिए, यहाँ 150 है तो यहाँ भी 150 होना चाहिए, यहाँ 300 बच्चे हैं या 100 बच्चे हैं, तो बैलेंसिंग करना चाहिए। और साथ साथ में जो भी लोक नृत्य हम लेते हैं तो उसके कॉस्ट्यूम के कलर्स भी, ऐसा नहीं है कि भाई एक ही कलर है, पर अलग अलग कॉस्ट्यूम के याद करते हुए वो कॉस्ट्यूम को भी हमें बाइफरकेट करना चाहिए कि अगर ये कॉस्ट्यूम यहां पे है तो जब ये हम कोरियोग्राफी करते हैं तो उसके साथ ये कैसा लगेगा। तो डांस कोरियोग्राफी जब हम करते हैं, जो डिजाइन बनाते हैं, तो वो डिजाइन में भी हमें बहुत सोचना चाहिए। सिर्फ एक बार कर दिया, जो कॉस्ट्यूम मिला उसके पर कर दिया, नहीं। तो तब जाकर एक ग्रुप एंटर करता है, दूसरा यहां से करता है, तीसरा यहां से करता है, चौथा यहां से करता है, तो चारों के डिफरेंट कलर्स भी होने चाहिए। अगर एक फोक है, मान लो कि मांडवड़ी है या तो गरबी है जो घड़ा लेके करते, तो वही चार बाजू से आप लाओ, लेकिन उनके कॉस्ट्यूम एक जैसा भी हो तो भी अच्छा लगता है। वो हमारी सोच पर है। कोरियोग्राफी जो करता है उसको कैसे देखना है, कैसे दिखता है और कैसे दिखेगा, वो तीनों बात हमें सोचनी है। तो आज मैं यही बताना चाहूंगा कि अगर बड़े पैमाने पे आपको ये कोरियोग्राफी करनी है तो ग्राउंड का एक तो नाप लेना चाहिए कि कौन से आप ऑथेंटिक फोक या कोई सॉन्ग्स आप चूज करते हो, तो उसके जरिए हमें पूरा डिजाइन बनाना चाहिए। साथ साथ में कॉस्ट्यूम, एक्शंस, प्रॉप्स भी इतना ही उसमें महत्व का रोल होता है, और साथ में लाइटिंग भी। चाहे अगर लाइटिंग नहीं हो, दिन में करना है, तो कलरफुल अपने कॉस्ट्यूम से पूरा अपना डांस जो अच्छा दिखता है। तो तब जाके हमने पूरा पेपर वर्क किया, फिर डांसर्स का कौन से कितने एक डांस में कितने चाहिए। अगर कोई डांस ऐसा हो कि जिसमें इतने प्रॉप्स अच्छा लगता है, लेकिन उसकी जो संख्या है, काउंट्स बच्चे हैं, तो वो छोटे कम है, किसमें बड़े, किसमें। फिर कभी कभी हमको ऐसा लग रहा है कि हमें चेंज करना है, क्योंकि एक जैसे हम नहीं कर पाते ना, हमें भी कुछ अलग अलग चाहिए। तो उसी प्रकार से हमने यहां से कोरियोग्राफी जो डांस कर रहे थे, वो खेलते उस तरफ गए, यहां से दूसरा आया, इस तरफ गया, यहां से ऊपर से गए, कोई साइड में से गया, कोई सीधा गया, कोई क्रॉस गया, कोई राउंड में भी जा सकता है। जो करने वाले दर्शनिक है वो देखेंगे कि अभी तो ये ग्रुप यहां था, अभी यहां कैसे आ गए। तो वो जो कोरियोग्राफी करनी है ना, तो ये सबसे बड़ी बात है। कुछ डिजाइन भी करनी हो तो हमें ये भी सोचना पड़ता है कि कैसे अंदर बाहर आजू बाजू कैसे रन करना है, कैसे क्रॉस करना है।
तो बड़े पैमाने में ये जो हम करते हैं उसके लिए हमें ये ज्ञान जरूरी होना चाहिए। उसके बाद पतंग महोत्सव आया, नवरात्रि महोत्सव आया, अलग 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 जगह पे जब हम जाते हैं तो ये चीज बहुत ही हमें कामयाब करती है कि हमारे दिमाग में जब कोरियोग्राफी करते हैं तो हमें कैसे करना चाहिए। अभी अभी एक बड़ा जो उर्मी स्कूल है, बीआरजी ग्रुप, जिसके 30 साल पूर्ण हुए, तो बीआरजी उत्सव करके प्रोग्राम किया जिसमें ग्राउंड लेवल पे ना कोई ऊंच नीच कुछ नहीं था, स्टेज भी नहीं था, पर 1 आइटम, सेकेंड आइटम, थर्ड, फोर्थ, फिफ्थ कैसे कहां से लाना है, कैसा उसका कॉस्ट्यूम है। तो पहले हम ये कोरियोग्राफी सिखाते हैं और फिर हम 5-10 दिन पहले उनको ग्राउंड पे ले जाते हैं। ये सबसे बड़ी बात है कि भाई आप अगर बड़े स्केल पे करना हो, ग्राउंड लेवल पर है, तो भले ही आप कोरियोग्राफी जब करते हो ना, तब आप सोचो कि कैसे उनको एंट्री और एग्जिट देनी है ताकि दूसरे डांस अंदर आ सके पर वो डिस्टर्ब नहीं हो। तो ये भी जब कोरियोग्राफी करते अलग अलग भले ही सिखाओ आप एक ग्रुप इधर सिखाता है तो दूसरा ग्रुप इधर, अलग अलग कोरियोग्राफी हो सकती है, पर जब मर्ज करते हो तो कोरियोग्राफी के समय ही जो कोरियोग्राफर है उनको देखना चाहिए कि भाई ये डांस है तो उसकी शुरुआत यहां से होगी और खत्म यहां पे होगी, और वो खत्म होने के साइड समय पे वो यहां इस जगह पे चला जाएगा, ताकि जब देखने वाले को ये भी चलता रहे, दूसरा ऐड भी हो सकता है। तो ये चीज मैं आपको मेरे वीडियो में भी दिखेंगे आपको कि कैसा ये कोरियोग्राफी दिखती है। उससे पहले मैंने एक अहमदाबाद में एक मंदिर पे कोरियोग्राफी की थी जहां 1000 बच्चे थे। तो पहले हमने 8-8 डांसर्स लिए जो मंदिर के स्टेप्स कर रहे थे, उसके बाद वो गैलरी में गए, उसके बाद शिखर पर गए और लास्ट में नीचे जो पथ होता है चलने का, तो ऐसे करके हमने 1000 बच्चे को ऐसे डांस करवाए थे। उसके अलावा 2010 और 2011 हमारे गुजरात को जब 50 साल पूर्ण हुए, स्वर्णिम गुजरात का जो कार्यक्रम किया, उसमें भी जब इतना बड़ा स्टेडियम होता है, वो स्टेडियम में, उस स्टेडियम में पहले हमें देखा कि भाई कैसे ये इतना यूज कर सकते हो, इतना नहीं कर सकते हो, कहां से एंट्री आनी है। तो वहां से तो एक पीछे से ही एंट्री होती थी, चारों बाजू पर पब्लिक हो रही थी जो बैठ के सब देख रहे थे। पर ऐसी जो आते हैं यहां निकल जाते हैं, इस तरफ निकल जाते हैं, दूसरे आते हैं, अपनी अपनी जगह पे इतना अच्छा सा जो सीखने मिला कि भाई जब बड़े पैमाने में ये जो डांस करना होता है, અને ક્યારેક ક્યારેક તો કેવું થાય કે ઘણી બધી કોરિયોગ્રાફી કરવાની હોય અને તે વખતે તો 3000 નૃત્યકાર હતા, બધા ડાન્સર્સ 3000 આ વિદ્યાર્થી, આ જે કહેવાય પ્રોફેશનલ ડાન્સર્સ, એમને લઈને કામ કર્યું હતું 2010 ને 2011, ત્યારે પણ કોરિયોગ્રાફી ટીમમાં હતા। તો આપણને સમજાય છે કે જ્યારે ગ્રાન્ડ લેવલ પર અને ગ્રાઉન્ડ પર કરતા હોય ત્યારે કઈ કઈ બાબતોને આપણે ધ્યાનમાં રાખવાની હોય છે। સાથે કોઈ ડિઝાઇન બનાવીને છે, કોઈ લેટર્સ બનાવવાના હોય છે, તો એના માટે પણ કોસ્ચ્યુમ્સ, આપણી આઇટમ્સ, પ્રોપ્સ બધું જ ધ્યાનમાં રાખવાનું હોય છે। આજે જે મારો વિષય છે ને, એટલે હું આ મારા અનુભવ પ્રમાણે કે કેવી રીતે આપણે આ કોરિયોગ્રાફી કરવી એનું નોલેજ એ આપણે લેવું પહેલા જરૂરી છે। કારણ કે કોરિયોગ્રાફી તો થઈ જાય પણ આપણને એના ડ્રેસીસ, એની એક્શન્સ, એના પ્રોપ્સ જો આ ન ખબર હોય તો ક્યાંના પ્રોપ્સ ક્યાં વપરાય, એનું જે ડિઝાઇન બનતી હોય
ત્યારે પણ મજા આવવી જોઈએ દર્શકોને. અને સૌથી વધારે વાત, આપણને આનંદ થવો જોઈએ. તો જ આપણે જે કામ કરીએ છીએ, આપણે જે કોરિયોગ્રાફી કરીએ છીએ, આપણે જે મોટા પ્રમાણમાં આપણે જે ડાન્સ કરીએ છીએ એ આપણો सक्सेस जाए जाए અને जाए. तो जो भी प्रॉप्स है वो अपना प्रॉप्स ऐसे होना चाहिए जो डांस करते समय वो उनको भारी नहीं होना चाहिए और उनको भारी नहीं लगे. क्योंकि कभी ऐसा होता है डांस अच्छा होता है लेकिन प्रॉप्स के वजह से वो लोग डग जाते हैं या तो थक जाते हैं. तो जब कोरियोग्राफी करते हैं ना तो ये जरूरी बात है. फिर से मैं एक एक पॉइंट कह रहा हूं कि ग्राउंड लेवल, पहला आप लेवल जो है आपका वो देखिए, कितना ग्राउंड यूज करना है उसको नाप लीजिए. फिर कहां से एंट्री कितनी होगी, किस बाजू से आप एंट्री करना चाहते हैं वो देखिए, एग्जिट कहां करेंगे वो देखिए. उस ग्राउंड में इतना अपना मेजरमेंट है तो उसमें कितना भाग हो सकता है जो आपके पास डांसर हो उस हिसाब से. ये जो प्रयत्न है और मेरा जो योगदान, मेरा जो बहुड़ा अनुभव और इसके साथ जो भी कोरियोग्राफ करता है उसको सीखने को मिले. आज मुझे ये जो मौका मिला अंजलि मेमोरियल कमेटी बड़ौदा और सुर मधुर गांधीनगर, मैं धन्यवाद देता हूं. और ज्यादातर मैं सबके साथ और सबका नृत्य देखने जाता था. कभी कभी एक एशियन गेम्स के भी जो ओपनिंग सेरेमनी होती थी वो मैं देखता था. આપણે માત્ર આપણા જ નહીં બીજાઓના પણ ડાન્સ જોવા જોઈએ, બીજાની કોરિયોગ્રાફી જોવી જોઈએ. બીજા દેશના પણ મોટા મોટા પ્રોગ્રામ થતા હોય એ પ્રોગ્રામ્સ આપણે જોવા જોઈએ, જેથી આપણને ખબર પડે કે આપણે કઈ પ્રકારના કોરિયોગ્રાફી ગ્રાઉન્ડ લેવલ પર કરવી છે, જેનું નોલેજ ખૂબ હોવું જોઈએ. અને આભાર માનું છું પ્રોફેસર ડૉક્ટર પારુલબેન શાહ અને સુર મધુર ગાંધીનગરના મયંકભાઈ કે જેમને આ ખૂબ સુંદર આયોજન કર્યું અને આજે મને જે તક મળી, જે મારામાં નોલેજ હતું એ આપને આપવાનો જે અવસર મળ્યો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ વેરી મચ. ખૂબ સરસ મહેશભાઈ, આપે લાર્જ સ્કેલ કોરિયોગ્રાફી માટે જે સરસ ક્લિપ સાથે અને સરસ આયોજન સાથે આપે જે બતાવ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે જઈ રહ્યા છીએ. મહેશભાઈ, તમારું વક્તવ્ય ખૂબ જ ગમ્યું, કારણ કે એની સૌથી સારી વાત છેલ્લી તમે કહી, that we must see all dance, all activities and learn. Dekhya, Sikhya, Parakhya, and I feel that is the best that so far anybody has said, because yes, your work was wonderful. Lot of ideas, lot of creativity and lot of hard work. But beyond that, this understanding is so very important. Sometimes we get so closed in our own selves that we do not realize how to appreciate and how to learn from others. Thank you, Mahesh bhai. Next we go to Vandita. Shri Kuldeep Shukla, actor, director, dancer, choreographer, and lawyer. He has worked in many films like Helaro, Rado, Chabutro, Khevatlal Parivar, Bushirt T-shirt, upcoming film Hari Om Hari, and one unnamed film. He has worked in many serials like Rashi Rikshawali as an actor and also as an executive creative head of the serial, and Moti Bani Nani Vahu. He's choreographed a lot of concerts, of Shubh Viva concert and Monsoon concert, which is telecasted on Colors Gujarati. He is also associated as a choreographer and visiting faculty with GLS University, JG College,
Asia English School, and many other schools and colleges of Ahmedabad and Gandhinagar. His topic today is choreography for different mediums and individual steps. Thank you. Namaskar, this is Kuldeep Shukla, an actor, dancer, choreographer, director and a lawyer. So, મને 25 યર્સનો એક્સપિરિયન્સ છે આર્ટ એન્ડ કલ્ચરલ એક્ટિવિટીઝના ફિલ્ડમાં અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. આજનો મારો જે ટૉપિક છે એ છે કોરિયોગ્રાફી, કે આપણે સ્ટેજ પર કે મોટા કોઈ બીજી કોઈ ઇવેન્ટ્સમાં કે ટીવીમાં, આલ્બમ્સમાં, ફિલ્મ્સમાં કોરિયોગ્રાફી કેવી રીતે કરતા હોઈએ છીએ. મારી પાસે જ્યારે કોઈ સોંગ કે કોઈ પ્રોજેક્ટ આવે છે તો મને એવી ટેવ છે કે હું એના વિશે ડિટેલિંગ ખૂબ કરું છું, પેપર વર્ક ખૂબ કરું છું કે એ શો કયા પ્રકારનો છે, ક્યાં પરફોર્મ થવાનો છે, જે મારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ બની રહે છે કે આપણે ઓડિયન્સ એની કઈ બાજુ બેઠી હશે, 3 વે છે, એરિનામાં સરાઉન્ડેડ ઓડિયન્સ છે કે સામે સ્ટેજની સામે ફ્રન્ટલ ઓડિયન્સ છે, કે પછી હવે એવું હોય છે કે ઘણીવાર સ્પોર્ટ્સ કે એવી કોઈ ઇવેન્ટ થતી હોય છે ઇન્સ્ટિટ્યૂટ્સમાં ને એવી રીતે, તો એમાં 2 સાઇડ ઓડિયન્સ હોય કે સપોઝ સ્કેટિંગ વિંગમાં પરફોર્મન્સ થવાનું છે તો એની એક બાજુ ઓડિયન્સ અને બીજી બાજુ પણ ઓડિયન્સ છે. તો જગ્યા, વેન્યુ એ બી બહુ ઇમ્પોર્ટન્ટ આમાં રોલ ભજવે છે. સો વેન્યુ જાણ્યા પછી સોંગ કેવું હશે, કયા પ્રકારનું આપણે જોઈએ છે. ઘણીવાર સોંગ એમની પાસે રેડી હોય કે આપણને તૈયાર જ કોઈ સોંગ મળી જાય છે. ઘણીવાર ઇવેન્ટ ડિઝાઇન થઈ રહી છે આખી, એમાં ઇનિશિયલ સ્ટેજ ઉપરથી આપણે સોંગ સિલેક્શન કરવાની આપણી પાસે ચોઇસ હોય તો એમાં ઘણા બધા ફાયદા થઈ શકે છે એઝ અ કોરિયોગ્રાફર, એઝ અ ડિરેક્ટર, કે આપણે જે વિઝન જે છે એ પ્રોજેક્ટ કરવું કઈ રીતે એ પણ જાણવા મળે છે. બીજું એનું પ્રોજેક્ટનું બજેટ કેટલું છે, કે એમાં આપણે બિગ પ્રોપર્ટીઝ લઈ શકીએ છીએ, સ્મોલ પ્રોપર્ટીઝ લઈ શકીએ છીએ, એનો ખૂબ મોટો આધાર થાય છે. એટલે આ બધી ડિટેલ લીધા પછી હું સૌથી પહેલાં તો સ્ટેજને જે આપણે 9 પાર્ટ્સ છે એમાં ડિવાઈડ કરી દઉં છું કે મારી પાસે સપોઝ અત્યારે નોર્મલ થિયેટરમાં પરફોર્મ થઈ રહ્યું છે કે સામે જ મારી ઓડિયન્સ છે, તો સ્ટેજ ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ 9 પાર્ટ્સ, દેટ ઇઝ ફ્રન્ટ, સેન્ટર એન્ડ બેક, રાઇટ, સેન્ટર એન્ડ લેફ્ટ. એટલે આ 9 પાર્ટ્સમાં હું ડિવાઈડ કરી દઉં છું. પછી એની એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ એ નક્કી કરતા હોઈએ છીએ કે ક્યાંથી એન્ટ્રી થશે, ક્યાંથી એક્ઝિટ થશે, કયા પોઈન્ટ ઉપર એન્ટ્રી પછી વેરિએશન્સ એમાં લાવવા કોરિયોગ્રાફીમાં, કયા પોઈન્ટ ઉપર પ્રોપર્ટીઝને એન્ટર કરવી, અને ટુવર્ડ્સ ધી એન્ડ આપણે જઈએ તો આપણે ફિનાલે કેવી રીતે એન્ડ કરવો એ હું જોતો હોઉં છું. પછી અરીનામાં પરફોર્મ થઈ રહ્યું છે તો ત્યાં સપોઝ સર્ક્યુલર વેમાં ઓડિયન્સ બેઠી છે તો એમાં હું ડિવાઈડ કરી દઉં છું કે જે તે પોર્શનમાં સેન્ટર જે મેઇન જ્યાં આપણા ચીફ ગેસ્ટ કે કોઈ બી આવવાના છે એ સેન્ટર એક જે આપ્યું છે એ એમને ફેસિંગને હોઈ શકે, અને બાકી સર્ક્યુલર એ પોતપોતાની જે ઓડિયન્સ હોય એમને ફેસિંગ હોઈ શકે. એટલે એન્ટ્રી પોઈન્ટ્સ આપ્યા પછી એટ અ સર્ટેન પોઈન્ટ એને આપણે વેરિએશન્સ કેવી રીતે લાવવા, બીજે બધી ટીમને બી ઇન્વોલ્વ કરવાનું ઘણીવાર આવતું હોય છે કે ડ્યુરેશન સોંગનું ખૂબ લાંબુ હોય તો એમાં સ્ટાર્ટિંગ અમુક લોકોથી કરે, પછી બીજા ગ્રુપ્સ ઇન્વોલ્વ થતા જાય તો ક્યારે એ લોકોને ઇન્વોલ્વ કરવા, આ બધું પેપર વર્ક હું પહેલાં ખૂબ કરી લેતો હોઉં છું. એટલે આ ઓન પેપર આખી વાત લખ્યા પછી, કોરિયોગ્રાફી ડિઝાઇન કર્યા પછી પ્રોપર્ટીઝ કઈ ઇન્વોલ્વ કરી શકીએ છીએ એના ઉપરથી પ્રોપર્ટીઝ લઈને, ખાસ કે બિગ પ્રોપર્ટીઝ જ્યારે હું ઇન્વોલ્વ કરતો હોઉં ત્યારે એને લઈને હેવી સ્ટેપ્સ કે એવું કંઈ ડિઝાઇન ના થાય. એ એન્ટર થતી હોય ત્યારે જે ફ્રી હેન્ડ ડાન્સ કરી રહ્યા છે કે જેના હાથમાં કોઈ પ્રોપર્ટી નથી, એ લોકોને લાઉડ મુમેન્ટ્સ આપું તો એની એન્ટ્રી બી ઢંકાઈ જતી હોય. તો આ બધું ખાસ હું ધ્યાન રાખતો હોઉં છું. પછી વાત આવે છે કે સોંગની, તો સોંગ જો મને મળી ગયું છે ઓલરેડી પહેલાં તો એને હું વારંવાર સાંભળ્યા કરું, 2 વાર, 3 વાર, 5 વાર, પછી વિઝ્યુઅલાઇઝ થવા જ માંડે કે અહીંયા આ પોર્શનમાં મારે આવા સ્ટેપ્સ આપવા છે. કોરિયોગ્રાફી આપણા માઇન્ડમાં એ ચાલુ થઈ જ જાય જો વારંવાર આપણે સોંગ સાંભળીએ તો. અને પછી એ રીતે આખું ડિઝાઇન થયા પછી એને એક્ઝિક્યુશન તરફ જઈએ છીએ અને પ્રેક્ટિસને ઘણીવાર આપણી પાસે સિલેક્ટેડ ડાન્સર્સ હોય તો એની સાથે આખું કોરિયોગ્રાફી સેટ કરતા હોઈએ છીએ. ઘણીવાર ઓડિશન્સ લેવા પડતા હોય છે. એટલે એ રીતે ખાસ ધ્યાન આમાં રાખતો હોઉં છું આખું કોરિયોગ્રાફીનો ગ્રાફ. હવે જ્યારે હું ફ્રન્ટ ફેસિંગ ઓડિયન્સની વાત કરું તો ત્યારે એન્ટ્રી પોઈન્ટ અને પછી પરફોર્મન્સ
આખું એમાં વેરિએશન, એમાં પછી પ્રોપર્ટીઝ લાવી, એટલે પ્રોપર્ટીઝને બધું ફ્રન્ટલ રહેવાનું છે. એટલે ફ્રન્ટ, સેન્ટર ને બેકમાં આખું જવાનું છે કે ઓડિયન્સને આપણે સામે જ છે એ ધ્યાનમાં રાખીને કોરિયોગ્રાફી સેટ કરી અને પછી એક્ઝિટ પોઈન્ટ. જ્યારે અરીનામાં પરફોર્મ થાય છે ત્યારે મારે પ્રોપર્ટી બી એવી રીતે સિલેક્ટ કરવી પડે કે જેની બેક સાઈડ એ પણ ભરેલી હોય તો આપણી માટે વધારે ફાયદાકારક છે. એટલે કોકનો ફ્રન્ટ જે છે એ સામેવાળી એટલે પાછળની ઓડિયન્સ માટે એ બેક સાઈડ થવાની છે. એટલે પ્રોપર્ટી જે લઈ રહ્યા છે આપણે, બિગ પ્રોપર્ટીઝ છે કે માથા ઉપર કંઈક છે કે કોઈ આપણે બહુ મોટી વસ્તુઓ લઈ રહ્યા છે, દીવડાઓ લઈ રહ્યા છે કે એ કોઈ બી આપણે યુજ માતાજીનું સ્વરૂપ લેવડાવ્યું છે, એ જે બધી પ્રોપર્ટીઝ હોય એ બેક સાઈડથી કેવી લાગશે ઓડિયન્સને જે પાછળથી બી જોવાના છે, તો એ બધું ખાસ આમાં ધ્યાન રાખવું પડતું હોય છે. જ્યારે ટુ સાઈડ ઓડિયન્સ બેઠી હોય, સપોઝ સ્કેટિંગ વિંગમાં પરફોર્મન્સ થવાનું છે, એની એક બાજુ ઓડિયન્સ છે અને બીજી બાજુ ઓડિયન્સ છે, તો આ લોકો માટે ફ્રન્ટલ બે બાજુ થઈ ગયા કે અહીંયા અમુક પાર્ટિસિપન્ટ્સ પરફોર્મ કરશે એ આમની માટે કરશે, અહીંયા પરફોર્મ કરશે એ આમની માટે કરશે. તો એમાં બી કોરિયોગ્રાફીમાં આપણે ખાસ ધ્યાન રાખવાનું, એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ, વેરિએશન્સ કેવા રાખવા જેથી કરીને બેક કોઈ એક જ સાઈડની ઓડિયન્સને ના દેખાય. પ્રોપર્ટી બી એવી રીતે લેવી પડે કે જેમાં બંને સાઈડની ઓડિયન્સને જોવાનું થાય તો એમને કંઈ બી ઓડ વસ્તુ ના લાગે કે પેલી બાજુ કઈ પ્રોપર્ટી હશે, પાછળથી એમને કોઈ ખ્યાલ જ ના આવે કે આગળ કયું વસ્તુ છે. જ્યારે અરીનામાં પરફોર્મ કરી રહ્યા છીએ ત્યારે ખાસ ધ્યાન રાખવું પડે કે અમુક સર્ટેન પોઈન્ટ ઉપર આપણે કંઈક ફોર્મેશન્સ કરતા હોય છે. દાખલા તરીકે મોટો આપણે ઓમ બનાવીએ છીએ, કળશ બનાવીએ છીએ, ત્રિશૂલ બનાવીએ છીએ, સાથીઓ બનાવીએ છીએ કે કોઈ બી આપણે બીજું સ્વરૂપ લઈએ છીએ. તો એવા પોઈન્ટ ઉપર જે સેન્ટર જે આપણા ગેસ્ટ છે એને જ ધ્યાનમાં રાખીને એ સ્વરૂપ હું અપાવવાનો ટ્રાય કરતો હોઉં છું. અને એ જ્યારે અરીનામાં પરફોર્મ થાય ત્યારે એ માર્કિંગ ખાસ હું ગ્રાઉન્ડ ઉપર અને એવી રીતે કરી લેતો હોઉં છું કે જેથી એ સર્ટેન પોઈન્ટ ઉપર એ આર્ટિસ્ટ, જે તે આર્ટિસ્ટને એ જવાબદારી સોંપી છે એ બીટ ઉપર ત્યાં પહોંચી જ જાય. એટલે એ એરિયલ વ્યૂથી આપણે જોઈએ તો એ વ્યૂ એમાં વધારે મળશે. જે ટોપના બધા જે ઓડિયન્સ છે એ લોકોને વધારે ધ્યાનમાં રાખીને એવી કોરિયોગ્રાફી આપણે કરતા હોઈએ છીએ. બીજું ખાસ વેન્યુ એ મેઇન રોલ ભજવતું હોય છે આમાં કે એના પ્રમાણે એ ઘણીવાર આપણને રિસ્ટ્રિક્ટ પણ કરશે અમુક કોરિયોગ્રાફી કરતી વખતે અને ઘણી બધી ફ્રીડમ પણ આપી દેશે. એટલે એ ખાસ ધ્યાન રાખવું. ઓર્નામેન્ટ્સ, કોસ્ચ્યુમ ડિઝાઇન એ પણ બહુ મોટો ભાગ ભજવે છે આમાં કે અમુક કોસ્ચ્યુમ પહેરીને અમુક તમે મૂવમેન્ટ્સ કરવા જાઓ તો પોસિબલ નથી થતી. અમુક ઓર્નામેન્ટ્સ પણ રિસ્ટ્રિક્ટ કરતા હોય છે. સપોઝ તમે માથા ઉપર પ્રોપર્ટી લીધી છે તો અમુક હેન્ડ મૂવમેન્ટ્સ ના થાય, તમારે અમુક ફ્રી મૂવમેન્ટ્સ ના થાય જે છૂટા હાથે તમે ફરી શકો કે રમી શકો. એટલે આ બધી વસ્તુઓ ખાસ ધ્યાન રાખવાની. પછી ટેમ્પો જ્યારે બિલ્ડઅપ થતો હોય કે સપોઝ આપણે એન્ટ્રી ધમાકેદાર કરી, પછી સ્લો બીટ્સ ઉપર ફોર્મેશન્સ બતાવ્યા અલગ અલગ, પછી એટ અ સર્ટેન પોઈન્ટ્સ ધીમે ધીમે એમાં પ્રોપર્ટી ઇન્વોલ્વ કરી અને આટલા ટાઈમથી પરફોર્મર્સ પરફોર્મ કરી રહ્યા છે અને જ્યારે આપણે સોંગના એન્ડ તરફ જઈ રહ્યા છે ધીમે ધીમે ત્યારે ટેમ્પો સોંગનો હાઈ થતો હોય છે કે એન્ડમાં આપણે બ્લાસ્ટથી હું ઈચ્છું કે હંમેશા એન્ડ થાય એટલે ટેમ્પો હાઈ હોય. હવે સપોઝ 3-4 મિનિટથી ઓલરેડી આ પ્રોપર્ટી સાથે, ફોર્મેશન સાથે, એન્ટ્રીની એનર્જી સાથે આર્ટિસ્ટ પરફોર્મ કરી જ રહ્યા છે લાઈવ અને ત્યારે એન્ડ તરફ જઈ રહ્યા છે ત્યારે ટેમ્પો હાઈ થશે અને હું એ લોકોને સપોઝ વધારે ફાસ્ટ મુવમેન્ટ આપીશ તો એ એન્ડ સુધી એને કોપઅપ કરી શકશે કે નહીં, કે સપોઝ એન્ડમાં પછી એક્શન્સ છોડી તો નહીં દે ને. તો એ કોરિયોગ્રાફીમાં ખાસ ધ્યાન રાખવું બિંગ અ કોરિયોગ્રાફર કે એ બેલેન્સ હોવું જોઈએ કે સપોઝ તમે ટેમ્પોમાં પાછા સ્લોમાંથી ફાસ્ટમાં જાઓ કાં તો ફાસ્ટ ચાલી રહ્યું છે જેમ કે 1, 2, 3, 4 તો ઘણીવાર એવું થાય કે આપણે ડબલમાં સિંગલ પણ રમવું પડે કે બીટ્સ જઈ રહ્યા છે 1, 2, 3, 4 ત્યાર પછી કોરિયોગ્રાફિકલી સ્ટેપ્સ એવા બી ડિઝાઇન કરવા પડે કે એમાં એમના સ્ટેપ્સ આવે 1, 2, 3, 4 જેથી કરીને એનર્જી એ લોકો સેવ કરી શકે થ્રુ આઉટ ધી ટોટલ પરફોર્મન્સ. આ એક વસ્તુ ખાસ આપણે માઇન્ડમાં રાખવી પડે છે જ્યારે કોઈ બી સોંગ કે એવું કંઈ કોરિયોગ્રાફ કરતા હોઈએ છીએ ત્યારે. સો એક તો આ પોઈન્ટ છે કે વેન્યુ બહુ મોટો રોલ ભજવતા હોય છે
કે આપણે ક્યાં આગળ પરફોર્મ થવાનું છે. પછી જે આપણે સ્ટેજને ડિવાઈડ કરી દીધું ઇન્ટુ 9 પાર્ટ્સ, તો ઘણીવાર જ્યારે એરિનામાં પરફોર્મ થઈ રહ્યું છે ત્યારે આપણને સપોઝ ફ્રન્ટ સ્ટેજમાં તો એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ મળી રહે, કે બેક સ્ટેજમાં કંઈ બી કોસ્ચ્યુમ ચેન્જ કરવાનું કે એવું કંઈ મળવાનું હોય તો એ એક્ઝિટ થઈ અને બીજા ચેન્જ કરીને આવી શકે. પણ અરીનામાં એવી રીતે જ્યારે ઓપનમાં છે અને ત્યાં આગળ એવા કોસ્ચ્યુમ ચેન્જવાળાને એવી કોરિયોગ્રાફી એ પોસિબલ નથી થઈ શકતી હોતી કે એ લોકોને એક્ઝિટ કરી બીજો કોસ્ચ્યુમ પહેરી અને પછી એન્ટ્રી કરવાની. પછી હવે જ્યારે મોડર્ન થિયેટર્સ આવ્યા છે એમાં મલ્ટી લેવલ સ્ટેજ પણ ઘણીવાર આપણને મળતા હોય છે, કે પાછળ LED સ્ક્રીન છે, પછી એક પ્લેટફોર્મ છે, પછી એની નીચે બીજું પ્લેટફોર્મ છે અને લાસ્ટમાં મેઇન જે ફ્રન્ટલ સ્ટેજ આવે ત્યાં આગળ પરફોર્મન્સ થવાનું છે. તો એવામાં બી ખાસ કોરિયોગ્રાફિકલી બેલેન્સ જોવી પડે કે એ જે ટ્રાન્સફોર્મેશન કે વેરિએશન્સ આપણે આપીએ તો એ સ્ટેપ્સ ઉતરીને કેવી રીતે આવશે, એ આખું સ્મૂધલી એ લોકોને મુમેન્ટ્સ આપવી પડે ટ્રાન્ઝિશનવાળી, કે નીચે ઉતરવાના જ્યારે હોય ત્યારે આપણે બહુ ફાસ્ટ મુમેન્ટ ના આપી શકીએ. એન્ટ્રી એક્ઝિટ બી ઘણીવાર એવું આપણને મળતું હોય કે અમુક આ સાઈડથી એન્ટર થયા, અમુક આ સાઈડથી એન્ટર થયા, પછી ફોર્મેશન બન્યું, પછી બીજી બાજુ એક્ઝિટ કરી. અને કોસ્ચ્યુમ ચેન્જમાં એવા બધામાં આપણને જ્યારે સ્કોપ છે કે એન્ટ્રી એક્ઝિટ વિંગ્સ આપણને મળે છે, તો ત્યાં આગળ એ વસ્તુ પોસિબલ છે. જ્યારે ઓપનમાં જ્યારે થાય છે અરીનામાં, કે પછી આવી રીતના સ્કેટિંગ વિંગ કે એવું કઈ વસ્તુ છે, તો ત્યાં આગળ કોસ્ચ્યુમ ચેન્જ એ બધું પોસિબલ નથી થતું, કે એન્ટ્રી થઈ પછી બીજા ગ્રુપને એન્ટર કરાયા, પછી ધીમે ધીમે ત્રીજું ગ્રુપ એન્ટર થયું, પછી વેરિએશન થયા, ફોર્મેશન થયા, કઈ વસ્તુ ક્લસ્ટર બન્યું, છૂટું પડ્યું, પછી કોઈ સ્વરૂપ લીધું અને પછી ત્યાં જ એન્ડ કરાવું. એ રીતે કોરિયોગ્રાફીમાં એમાં ખાસ ધ્યાન રાખવું. અને અરીના જેવામાં વસ્તુ જ્યારે પરફોર્મ થઈ રહી છે તો એરિયલ એક્ટ્સ બી એમાં ઇન્ક્લુડ કરતા હોઈએ છીએ. પછી સપોઝ સેન્ટર સ્ટેજ છે તો એમાં હાઇડ્રોલિકનો યુઝ કરીને આપણે અમુક વસ્તુ એલિમેન્ટ્સ એમાં વાવ ફેક્ટર્સ નાખતા હોઈએ છીએ. તો એવા સમયે જ્યારે એરિયલ એક્ટ્સ ચાલી રહ્યા છે ત્યારે નીચે જે કોરિયોગ્રાફી થઈ રહી છે તો એમાં સ્ટેપ્સ થોડાક ડલ આપવા, જેથી કરીને અહીંયા આગળ લાઉડ મૂવમેન્ટ્સ કે લાઉડ સ્ટેપ્સ થઈ રહ્યા છે તો ઉપર એરિયલ એક્ટ જે થઈ રહ્યા છે એ ઢંકાઈ ના જાય. એટલે એ હાઇલાઇટ ક્યારે આપણે કયો પાર્ટ કરવો છે એ બિંગ અ કોરિયોગ્રાફર ખાસ આમાં ધ્યાન રાખવું પડતું હોય છે. રહી વાત કોન્સર્ટ, ટીવી કોન્સર્ટની કોરિયોગ્રાફી, આલ્બમ્સની કોરિયોગ્રાફી કે જે આપણે ટેલિવિઝનમાં કે ફિલ્મ્સમાં એમાં જોતા હોઈએ છીએ, દેટ ઇઝ અ ટોટલી ડિફરન્ટ થિંગ. કે એમાં આપણને ઇન્વોલ્વ થવા મળે છે કે ભાઈ સોંગ કેવું બની રહ્યું છે, એના ટેમ્પો, એના જે રિક્વાયરમેન્ટ્સ, કે સપોઝ કોઈ સ્ટોરી લાઈન એમાં જઈ રહી છે તો એમાં કોરિયોગ્રાફીમાં આપણે એવું બતાવવું પડે કે સ્ટોરી ધીમે ધીમે વાર્તા કે વાત આગળ વધતી હોવી જોઈએ. જ્યારે સ્ટેજમાં ને એમાં આપણે કોરિયોગ્રાફીમાં સપોઝ સ્ટાર્ટ ટુ એન્ડ એક જ ફોર્મેશન પકડી રાખ્યું, જેમાં આપણે સ્ટાઇલ્સમાં વેરિએશન બતાવી શકીએ. પણ જ્યારે સ્ટોરી ઇન્વોલ્વ થાય છે, જ્યારે બીજા કેરેક્ટર્સ ઇન્વોલ્વ થાય છે, ઘણીવાર એક્ટર્સ ઇન્વોલ્વ થાય છે, આલ્બમ્સમાં સિંગર્સ કે કોન્સર્ટમાં સિંગર્સ પણ એમાં વિઝ્યુઅલી ઇન્વોલ્વ થાય છે. એવા સમયે ખાસ એ ધ્યાન રાખવું કે આપણે જે સ્ટેજની કોરિયોગ્રાફી જોઈએ છે એ આપણી આંખોથી જોઈએ છે, અને ટેલિવિઝનમાં, કોન્સર્ટ્સમાં અને એવી રીતે જે કોરિયોગ્રાફી ડિઝાઇન કરતા હોઈએ ત્યારે કેમેરો જ એ ઓડિયન્સની આંખ બની જતું હોય છે. તો એ ઘણીવાર રિસ્ટ્રિક્ટ પણ કરે છે અને ઘણી બધી એવી ફ્રીડમ આપી દે છે કે ઘણા એંગલ્સથી હું એ વાતને બતાવવા માંગું તો એ ઈચ્છી શકું છું હું. એ પોસિબિલિટી ટેલિવિઝનમાં વધારે વધી જાય છે. તો એવા સમયે સૌથી પહેલાં તો સોંગ ડિસાઇડ થઈ જાય, સોંગ શૂટ થઈ જાય તો હું શોર્ટ ડિવિઝન કરી દેતો હોઉં છું બીટ્સ પ્રમાણે, કે આટલા વર્ડિંગ્સ છે, અંતરો, મુખડું, એ પ્રમાણેનો શોર્ટ ડિવિઝન કરી દેતો હોઉં છું. કે બીટ્સ, મ્યુઝિક પીસ જે છે એ કેટલા બીટનો છે, એના ઉપરથી ડિસાઇડ કરું છું કે આમાં મારે સ્ટોરી છે કે આમાં સપોઝ ડાન્સ પરફોર્મન્સ છે તો એ કેવી રીતે આમાં કોરિયોગ્રાફ કરવું, એ ઓન પેપર બધું ડિટેલિંગમાં એ થઈ જાય. પછી શોર્ટ ડિવિઝન કરું કે આ મારે આ વસ્તુ છે, કોરિયોગ્રાફી છે તો મારે ટોપ એંગલથી બતાવવી છે. સિંગરના કે બીજા કોઈ એક્ટર્સના કે બીજા પરફોર્મર્સના પર્સપેક્ટિવથી બી એ કેવું લાગશે તો એ બતાવવું હોય તો એ બધી ફ્રીડમ ટેલિવિઝનમાં કે ટીવીમાં જે બતાવવાના હોઈએ એમાં વધારે મળે છે.
પછી જે કેમેરામેન હોય કે ડીઓપી હોય એમની સાથે બેસીને શોર્ટ ડિવિઝન આખું કરી લેતો હોઉં છું કે આ શોર્ટ જે છે કે આ વર્ડિંગ્સ ચાલી રહ્યા છે ત્યારે આપણે કેવા કેવા વિઝ્યુઅલ્સ જોઈએ છે. અને એમાં ખાસ હવે જે કોન્સર્ટ થતા હોય છે કે આલ્બમ્સ થતા હોય છે તો એમાં લીડ સિંગર બી પરફોર્મ કરતા હોય છે. તો એવા સમયે રેકોર્ડિંગમાં જે અમુક એમને હરકતો લીધી હોય કે અમુક આલાપ લીધા હોય તો એ વખતે એમના જે ફેશિયલ એક્સપ્રેશન્સને એ જે આવ્યા રેકોર્ડિંગ ટાઈમે એ વિઝ્યુઅલી આપણે એમને રેકોર્ડ કરવા એ થોડા ઓડ લાગતા હોય કે અમુક આલાપ કે અમુક હરકત જે આપણે ફેશિયલ એક્સપ્રેશન બતાવવા જઈએ એમના તો વિઝ્યુઅલી એ થોડું ઓડ લાગે. એટલે એવા સમયે ખાસ એ બીટ્સ ક્યારે આવે છે એ ચંક તો ત્યારે ડાન્સર કે ત્યારે એમાં કોઈ એક્ટર છે તો એને ઇન્વોલ્વ કરી લેતા હોય છે. બીજું એમાં કે રીટેકના ચાન્સીસને એ બધું આપણને ફ્રીડમ વધારે મળે છે કે અલગ અલગ એંગલથી શૂટ કરી લેવાનું. આખું ફૂલ ફ્રેમ છે, મિડ છે, ક્લોઝઅપ છે. પછી સિંગર્સ સાથે એકલા સોલોમાં લોકેશન્સ એમાં આપણને ફ્રીડમ મળી જતા હોય છે કે અડધું આપણે આ લોકેશન પર કર્યું પછી રિક્વાયરમેન્ટ એવી છે કે આઉટડોરના અમુક લોકેશન્સ લેવા પડે એમ છે. અમુક વાર સપોઝ એવું બનતું હોય છે કે દિવસથી આપણે શરૂ કર્યું અને ધીમે ધીમે નાઇટ વિઝ્યુઅલ્સ લેવા પડ્યા તો એ બધું ખાસ એમાં એ ઓન પેપર વર્ક જેટલું ક્લિયર રહીશું એટલું વધારે સારું રહેશે. અને જ્યારે સોંગ તૈયાર થઈ જાય અને એને વારંવાર રિપીટેડલી આપણે સાંભળ્યા જ કરીએ તો કોરિયોગ્રાફી ઓટોમેટિકલી એ માઇન્ડમાં બેસતી જ જતી હોય છે. અને સ્ટેપ્સને એ બધું એકોર્ડિંગલી બી આપણને માઇન્ડમાં સેટ થતું જ હોય કે અહીંયા ફાસ્ટ મુવમેન્ટ્સ છે તો અહીંયા આગળ મારે કેવી રીતે સપોઝ આપણે ગરબાની વાત કરીએ તો ચલતીના સ્ટેપ્સ આપવા કે પછી જમ્પ્સ આપવા કે પછી ક્રોસ થવું કે પછી સર્કલ આપવા. જ્યારે સ્લો મ્યુઝિક ચાલી રહ્યું છે ત્યારે ફોર્મેશન્સ ડિઝાઇન કરી લેવા, સ્મૂથલી ટ્રાન્ઝિશન્સ થઈ જાય બધા. અત્યારે મલ્ટી લેયર્સના કોસ્ચ્યુમ્સનું સપોઝ હોય તો ફ્રન્ટમાં અમુક પાર્ટિસિપન્ટ્સ આવ્યા એ પરફોર્મ કર્યું અને પાછળ ખાલી સપોઝ સ્વાઇપ કરી દીધું એક દાખલા તરીકે છોકરીઓનો ચણિયાનો ફ્લેર છે એ ખાલી ફેરવી દીધું તો જ્યારે એ લોકો ફ્રન્ટલમાં આવશે તો નવા કોસ્ચ્યુમ સાથે આવશે. એટલે એ બધું કોરિયોગ્રાફીમાં સ્ટેપ્સમાં ને એ ડિઝાઇન કરતી વખતે ખાસ ધ્યાન રાખવું પડે છે. સ્ટેજ કોરિયોગ્રાફી ઇઝ ટોટલ ડિફરન્ટ થિંગ એન્ડ ટેલિવિઝન એન્ડ ફિલ્મ કોરિયોગ્રાફી દેટ ઇઝ ટોટલ ડિફરન્ટ થિંગ. ઘણીવાર લાઈવ કોન્સર્ટ્સ બી એવા થતા હોય કે અપાર્ટ ફ્રોમ ધ ટેલિવિઝન કે લાઈવ સિંગર પરફોર્મ કર્યા છે એની પાછળ કોરિયોગ્રાફી ચાલી છે, એની પાછળ ડાન્સ સિક્વન્સ ચાલી રહી છે તો એ પ્રમાણે સ્ટેપ્સ આપવા પડતા હોય છે કે જેથી કરીને સિંગર્સ જ્યાં આગળ એનો પોર્શન વધારે ઓડિયન્સ સાથે ઇન્ટરેક્ટ કરી રહ્યો હોય ત્યારે ડાન્સર્સ બી લાઉડ ના થઈ જાય, ત્યારે એ લોકો એને કોમ્પ્લિમેન્ટ કરે એવા સ્ટેપ્સ. જ્યારે મ્યુઝિક પીસ આવે છે ત્યારે સિંગર હાઇલાઇટ નહીં કરી અને આપણે ડાન્સર્સને હાઇલાઇટ કરતા હોય છે વિથ કે એક બીટ પકડીને એ લોકો સ્ટેપ પરફોર્મ કરી શકે. સો આ બધી વસ્તુઓ છે કોરિયોગ્રાફીમાં જે હું મારી સાઈડથી ધ્યાનમાં રાખતો હોઉં છું. એન્ડ થેન્ક યુ ફોર ગિવિંગ મી ધીસ પ્લેટફોર્મ ટુ શેર માય એક્સપિરિયન્સ વિથ યુ. થેન્ક યુ. ખૂબ સરસ કુલદીપભાઈ, આપે આપના બહોળો અનુભવ અને જુદા જુદા ક્ષેત્રોમાં કરેલ કામ એના વિશે જે વિશેષ છણાવટ કરી અને જુદા જુદા અનુભવો ફિલ્મથી લઈને સ્ટેજ કોરિયોગ્રાફીથી લઈને મલ્ટી લેવલ કોરિયોગ્રાફી વગેરે અંગે આપે જે જણાવ્યું તે બદલ આપનો ખૂબ આભાર. અને હવે શીલાબેન મહેતા કે જે કથક ગુરુ તરીકે એમની નામના છે અને એક્રોસ ધ વર્લ્ડ એમણે પોતાના પરફોર્મન્સ આપ્યા છે અને સરસ વિશિષ્ટ રીતે તૈયાર કરેલા થીમ બેઝ કાર્યક્રમો પણ તેઓ રજૂ કરતા આવ્યા છે. તેને આપણે સાંભળીએ. ઓવર ટુ જયશ્રી. Sheila Mehta. She is an Indian classical dance artist, choreographer, teacher and composer. Her background is firmly rooted in the North Indian form of Kathak, which she has taken to audiences across the globe, including touring India, North America, Australia and Europe. Sheila Mehta is the founder of Nupur Jankar Academy of Performing Arts and Research Center of Mumbai.
The institute is registered with the Indian Council for Cultural Relation in New Delhi. Her topic is Garba travels across the world. Thank you. Namaskar. I'm Sheila Mehta from Mumbai and United States of America. I sincerely thank Anjali Memorial Baroda and Sur Mathur, Gandhinagar, for making me part of this international webinar and festival, Ras and Garba. My journey in Ras and Garba began when I was in my teens. As a child, I was always attracted to the classical dances of India, especially Kathak dance. But being Gujarati, I would say Ras Garba was in my blood or is in my blood. I was born and raised in Kolkata, West Bengal. So being away from Gujarat, we Gujaratis in Kolkata during those days were very thirsty of authentic Gujarati culture. And we made many efforts to see that we stay with the Gujarati culture. We invited many Ras Garba experts, scholars, artists, writers, poets from Mumbai and Gujarat. I still remember at a very young age, I choreographed one Garba which I loved the most was Mataji no Garbo. Ra Sathiya Puravo Dware Divada Pragatavo Aaj Mare Angane Padhar Shema Pavavadi Jai Ambe Jai Ambe Ambe Jai Jai Ambe. Kitlo Sundar Garbo. I couldn't resist choreographing that. I was just moved with that song. Actually, મારી બા પણ રોજ સવારે ઉઠીને હંમેશા ગરબા ગાતા. And I was while doing also cooking, you know how Gujaratis ladies, they have the garba, on their, just we can say, always keep on the singing, whatever work they do it. So my mother was very fond of singing garba. And I learned many garbas, actually old garba from her, heard from her. Well, so I choreographed this garba and I always wanted to do something different, also young energy. You don't want to do just so I thought I will do different. I will not make circle. And I very well knew, and it was a competition. So the rule was that it has to be in a circle. But I never participated to win the prize, but to express myself. And by choice, I didn't make any circle. And, I won the first prize. So it's not about the first prize, but that made me to think that this Ras Garba are just not just, what we do during Navratra, striking the sticks and hitting the bits, but also they are strong medium to communicate what you want to say, to express yourself. So it's a very strong dance language. So the journey began and I choreographed at a very young age. Like when I was 22, I choreographed Swar Gurjari. I did Rasotsav. I very well remember I was hardly in my early 20s. I did Rasotsav. Rasotsav is on the 9 rasa, the Garbas, Garba and Ras. I said, we have this classical concept of the 9 rasa. Why can't we have it in the Ras and Garba? So Navaras Garba, that was very new. I did choreograph Vartul 1, Vartul 2, where different types of Garba and Ras were presented. I did, as I said, we used to invite the Ras Garba experts, and I was blessed to learn with Siddhida bin Dalal, who frequently visited Kolkata. And we learned many Ras Garbas from her. She was from Ahmedabad. Then many programs at Netaji Indoor Stadium I did choreography. Dr. Sunil Kothari was at that time, I think, he was with the Rabindranath University, and he saw my work, and he always used to tell me, come, go to Delhi. This is like, because I used to work with huge ensembles of
more than sometimes 500 participants, 1,000 participants. So it was more like creating an Olympic. He felt that you are more suitable to do mass choreography. So different, I could see, and internally I could see that this Ras Garba has a lot of flexibility. In a sense, we can really expand its boundaries. I started visiting United States for my Kathak dance performance and the workshops, I think in 1998, from 1998. And wherever I went, I did also give Garba Ras workshop on the demand, actually. And I taught more non-Gujaratis and non-Indians than the Gujaratis and the Indians. I taught for almost 12 to 14 years at Barsana Dham in Austin, Texas, at an ashram where they all were Americans and a few Indians. There was not a single Indian, and they were all were like Dutch speaking or the German speaking, but they really received this Ras Garba so well. And I think Ras Garba language also very easy to get in. Not very easy, I would say, but it's quite a doable thing. It's not that one can't dance. I always feel that how in Kathak we do tatkar, and we express our rhythm. And Ras also, with the sticks we express the rhythm. But any classical dance definitely requires exceptional skill and extra energy and time to practice. Whereas I think Ras Garba is also, energy is there, rhythm is there. So, but not that much skill is required, and the practice is required as much as we require in classical dance. So that's why sometimes they are more accepted and they are more popular. So this language is fantastic, I felt. And this also made me to go deeper into the subject, because I was into classical dance, I like to think more about the subject. And it so happened, and then I started, and it led to the research of Charani Kathak, which I have, where I have brought Charani Sahitya, which is the regional literature of Gujarat, in Kathak, and I've used the Charani ballad singing style in it, and it got the senior fellowship from the government of India. And I've done many productions in Charani Kathak, doing Navarasa, and recent my production is I've also done the Dasha Avatar, and my recent production is the Nimitta, which is an Ambashikandi episode from Mahabharata, and I've almost done 10 to 11 shows in that, in India and abroad as well, where you see that this Gujarat, the Charni Sahitya, the literature which is perhaps the only literature which is a Nad Pradhan, and the Chanda it has. And this Chanda I was exposed by Jitudan Gadvi when he was brought to Calcutta. And he recited Birajman Chukkiyam Samipar Asiliam Nihar Ang Apase Jari Manoj Tapase Lagu Sudhyan Mittame Vichar Laya Chittame. What a beautiful chanda describing the Naika who is transforming herself from the Shringari, from Abhisarika, she becomes the Sadhvi. And just in that chand, what a powerful way of communicating. And it is there in our Sahitya. And I found it so similar to what Kavita we do in Kathak. Nachisha Nachada Nitya Tandava Damaru Bolata Dimiki Dimidimitra Mridanga Bhajata, describing Shiva. So I really got curious to know about this Sahitya
And again, with the motivation and encouragement from Dr. Sunil Kothari, I took to research, and I can see that there is still a lot more scope to, expand the boundaries of this beautiful Charni literature of Gujarat. Uh, mm, folk dances, the Ras and Garba language. Sometimes people do ask that why you are a Kathak dancer and still you do Ras Garba so much. And I remember there was a time I did pass through that phase that people, when they say, oh, you do Ras Garba, you feel little low, that no, I'm a classical dancer. But today, with lot of pride, I can say that I'm so happy that I do both. I do Kathak and Ras Garba. And Ras Garba has a tremendous energy. In some way, that energy helps me to even bring more energy in my Kathak or classical idiom. So this is what my journey is all about, and I think I will end by saying that Kathak is no doubt it's a dance form which has made me to, it's my life journey to find my true self, whereas Ras Garba is somewhere I connect to people. Kathak is more about my Shiva Tattva, and Ras Garba, I would say, it's my Krishna Tattva, just like a Krishna Leela. We have to connect to the people. We have to bring smile on the face of the people, and that's what the Ras Garba does at an instant. And I feel so proud of being Gujarati and doing Ras Garba, and it's very much integral part of my life. Thank you so much for hearing me.
સેવાય રે, વેલી પરોડનો વાયરો મુઠી ના સેવાય રે. મોર બોલે પપીહા બોલે આંખથી નિંદર ન જાય રે. મોર બોલે પપીહા બોલે આંખથી નિંદર ન જાય રે. પ્રભાતિયાના મીઠા સુરમાં ઘમર વલોણું થાય રે. પ્રભાતિયાના મીઠા સુરમાં ઘમર વલોણું થાય રે. ગોરસ વેચવાની વેળા થઈ સૌ સાહેલી ભેળી થાય રે. ગોરસ વેચવાની વેળા થઈ સૌ સાહેલી ભેળી થાય રે. Sheilaben, it was an interesting presentation. Sitting in Kolkata, maybe in New York, your work on Ras and Garba is creditable, admirable. And now we go to Jigar Soni, over to Vandita. Shri Jigar Soni, young, popular, and versatile choreographer. Mr. Suraj Soni and Mr. Jigar Soni are co-founders of SSGD, Soni School of Garba Dance, is world's biggest authentic Garba school, having presence in 8 countries and 22 cities worldwide. They are members of the International Dance Council affiliated to UNESCO. They were awarded in the UK Parliament, London, in September 2017 for their significant contribution towards promoting authentic Garba globally. They are national level gold medalist in folk dance. They have taught Garba to celebrities like Salman Khan and the biggest and the richest family of India, the Ambani family, for the wedding of Akash Ambani, and have been called as celebrity contestants in popular reality shows of India. His topic of today is teaching Garba across the world. Thank you. Okay, so I am Jigar Soni, founder of Soni School of Garba Dance, along with my brother Surat Soni. I'm very excited to share the journey about the dance thing which I started along with my family members. The Being a Gujarati person, the first dance which you are exposed to in your life is the Navratri dancing, that is Garba. Born and brought up in Mumbai, obviously, so there are a lot of these building festivals which happen on a very regular basis at various places. So my first memory is that how I started going out with my parents, because I'm the eldest in my family. I have a younger sister and a brother. But the first memory I have is that how I used to go with my parents at a few places where Garba dancing in those buildings was very popular. So that is, and the best again, the other memory is that nowadays there is like a huge musical band present over there. I remember that there it was just a simple one dhol and one shehnai and one harmonium, no singers also. Despite that, I think the type of enjoyment levels which we experienced at that time was like super amazing. Gradually dancing with my mom, because she has been a very beautiful, graceful dancer, which I what I remember, and gradually then I had my sister to give me company, and post that my younger brother.
So over the years, I would say I started dancing maybe early 80s. From early 80s to early 90s, that 10 years patch was mainly dancing in your buildings with your friends, your neighbors, and everything. What happened is post mid 90s, the culture of commercial Navratri started in Mumbai. And like everybody else, we were also very excited to be a part of those bigger Navratris. And me and my sister, we started going and dancing in those Navratris where the dhols were replaced by drums, the harmoniums were replaced by keyboards, a lot of Western instruments coming in, and singers coming in, absolutely, because we were not exposed to that part of the band part ever before. Obviously, the excitement level was very high. There were thousands of people playing together. I remember the first time I played in a commercial Navratri was in Bombay's the drive-in theater, where there were like around 8,000 people present over there for the first time. And maybe that was in the late 80s. In fact, I think it was in 1989, where I was playing as a child. Maybe I was like 13 years old then. And beautiful memories there, where we were enjoying in a very beautiful traditional dancing, I would say, especially me and my sister. Now, what happened was in 1996, I got introduced to Srimati Kumari Indumati Leleji, who was popularly known as Didi. She is supposed to be one of the very big names in folk dancing in the country. Just for people who don't know, that she was a part of Prithvi Raj Kapoor's movie theater team, along with Zora Saigalji and all. So I got introduced to her because I was required to represent the Mumbai University at the National Youth Festivals, the National Youth Festivals, which have competitions of drama and that is acting and dancing and education and fine arts and everything. So I got introduced to her because I was selected to represent Mumbai University. That is when I got a chance to actually get the first sense of what folk dancing is. Because until then, we were just dancing simple Garba. But representing Mumbai University at the National Folk Festival, National Youth Festival, it was like a complete eye opener for me because where we went, the competition was conducted in Ranchi. That time it was Bihar, now it is Jharkhand. So there were people from all universities across the country present there, representing various dance forms. Obviously, it was the finals which I was participating in. So there were like 8 different universities. Obviously, from Gujarat, there was Bhavnagar University doing Dandiya. I, at that point of time, was doing a Marathi dance, a Koli dance, and obviously from Karnataka and from Kashmir and Punjab, and all the various participants were there. And we happened to end up with being the national champions in folk dancing. So obviously, that was a very big high for me that folk dancing gave me a lot of glory for the first time ever. And there was a different sense of pride because you were doing it for your university. The big change came when, post that, when I started going to dance in Navratri festivals. Because my dance guru had spoken to me a lot about folk dancing because she had a detailed study about various folk dances. And I was super fascinated how beautiful these folk dances are. What happened is when I went to play Navratri after that, because I started playing commercial Navratri since 89, then suddenly I felt that the way the things were going, were people doing Garba in the best possible way in Mumbai or not? Or had that commercial Navratri thing just to make things more and more and popular? Were people diverting away from the authenticity part of what a beautiful folk dance is? Well, getting into those details, we just found a lot of people doing a lot of innovations, which were something beyond our cultural boundaries. That is what I personally felt. Because I always believe that when you talk about culture, because I think Garba is a beautiful dance. Kodi dance, which I've done, is a beautiful dance. Bhangra, I've seen, it's like a beautiful dance. So many different dance forms. I really would love that our folk thing remains intact because mid 90s, all these remixes and fusions and all those things was getting super popular with people and masses. And
I think in Bombay, the disco dandiya trend had started, where people were doing a lot of disco dandiya, and then gradually salsa garba and all those other things kept on getting innovating. Well, that is where something what pinched me a bit, because I thought that doing all these things is actually an individual choice for people. But I believe that it should be tagged in a particular way. Because if you're doing certain innovations which is crossing a particular boundary, you still cannot claim it as a pure form. Because if I am doing an authentic traditional dance form, whether it is Garba or Bhangra or whichever dance form, if I'm innovating it and making it a fusion with some sort of a Western form, I still cannot claim it as traditional Garba. So that is where I think I found a lot of things were happening which were actually not right from the future generations perspective. To be very honest, the first thought which came to me was maybe in the uh, early late 90s, and gradually how I became more and more aggressive in this mission of ours, that maybe in 2008 I my daughter was born, and I just some one day it just clicked me that what if one day my daughter doesn't know what authentic dancing is and she questions me, because I think that I learned something from my guru, which was something where I ensured that authentic dancing is happening. And what if my daughter gets influenced by the fusion world and questions me on my originality? So that hit me really hard. And that is when, again, I became more and more aggressive, because it was very easy for me to just stand out in the crowd in those Bombay's Navratri where like 10,000, 12,000 people are playing, and just keep complaining to people that, okay, oh, boss, these guys are not doing it correct. But what me and my brother decided was that we were impressed by that famous quote of Gandhiji that be the change what you want to see. So, keeping that thought in mind, we thought of starting something somewhere. So, that is where maybe I would say our first journey started, where we started uh, teaching people, because a lot of people, because in the mid 90s, we won a lot of competitions in Mumbai. And people were definitely asking us to teach, but we were like avoiding that. I said, boss, Garba is everyone knows it. Why do you need to learn that? But then gradually we felt that there was a need for people to be educated on what the simple, pure, authentic Garba is. So I think 98 when we started was by teaching just two people within a locality. And that is how the journey started. But that drive was always there, that how we can not divert from our vision. In this process, I happened to meet up with my spiritual Guruji, which is Swami Hariprasad Swamiji from the Swaminarayan Sampradaya. And as a respect, I always go and go seek his blessings about what I'm doing new. And I went and told him that, Swamiji, this is what I'm planning, that to teach traditional Garba, because nowadays traditionality is getting compromised, blah, blah, blah. And in the process, when I was explaining it to him, I maybe used the word 4 or 5 times the traditional word. So he just heard me out. And towards the end, after I completed all my talking part, he just told me one line that the word traditional, which you have used it multiple times, just ensure that you stick to it. So for me, that line is like a guru mantra for me. And I have kept that as like the topmost priority for me, that come what may, whatever people demand, I will not compromise on that aspect, because we get a lot of inquiries from big events to do some sort of a fusion and all. And with complete respect to them, we very nicely deny that. I said that I am known for my traditional dancing, and I will ensure that I will maintain that part. Having said that, I'm very proud to say that despite sticking to our conditions, we are able to convince people on how beautiful the authentic part is, the traditional part is, and people have ultimately landed up doing projects with us. So again, the teaching journey started accordingly. And then what we did was this started with like just a simple, like 25 years back, we just started teaching by 1 month prior to Navratri. Gradually, I think we kept our ears very open to what people's demands were, basically.
because once we started teaching, after a few years, people wanted more. People wanted more. Now, if I do not give them more in the right way, maybe I might first of all compromise on the vision on which I was working on, and secondly, I might not be able to create the right interest and grip the people which are there. So the challenge for me was to ensure that how I kept innovating, keep giving people different things, but at the same time, not crossing the Indian boundaries at all. Some simple things which my dance guru had told me that Garba has to be performed with claps and chaptis, basically. So we ensure that okay, that is one thing which I have to always ensure. Certain things, other things that how while playing Garba, how you take circles, how you bend and do it, how you do baithaks and all. So these were these few characteristics which were always there in my mind. So keeping these things, we kept innovating, um, but ensuring that whatever innovations we do were number one within those Indian boundaries and number two between those two claps, basically. So from there on, we kept making different offerings to people as far as syllabus is concerned. Gradually, we landed up making right now, as I talk to you, we have defined our teaching into five different parts. So people call it as grade 1 to grade 5. So where we have defined our syllabus properly, where a lot of innovations are done, where maybe my first two grades, because nowadays what happens is in this fast moving world, fast moving competitive world where people want results instantly, like how people want Maggie in 2 minutes. Everyone wants results instantaneously and they just want to focus on that how many steps will you teach me. We have faced a super serious challenge on telling people that it is not about just learning steps, because there might be two girls who are doing the same step, but at the same time you might find one girl much more attractive to see her perform. The simple reason being because they both are doing the same step, but the one particular girl whom you like seeing is because she is doing it with the right techniques. Those right techniques are helping her to develop a very different type of grace within her, which is making her look super beautiful in her dance form. So that is what we are always trying to ensure, that maybe the audience is asking you a question which might not be right, that teach me steps. It is our duty to tell them that please try to understand that your question itself is wrong, because you don't have to learn steps. Obviously, we will teach you steps, but more than that, you have to learn the right techniques. This is where I always land up making a very bold statement. I am a Gujarati, but a lot of time people ask me that I am a Gujarati, I to know Garba, why should I learn Garba? So my statement is always one very simple statement that what I've observed about Gujaratis is that I would say 80% or 90% Gujaratis are good Garba dancers. Okay. But the sad reality is that out of those 90%, majority of them, they only remain good for the rest of their life. So my thought is that when someone is good in anything, then over a period of time, that person has to become very good or excellent if you are doing that repeatedly. That my personal thing is belief is that that is not happening with majority of the Gujaratis. And the simple reason being is that they are performing at dance, they want to do something more, but they are not able to get out of their comfort zone because they lack some technical aspects of dancing. Because for personally, I believe that if you want to do a lot of difficult steps, like maybe I'll be sharing some videos with you what we are doing, the type of circles and multiple circles and jumps and backtracks and everything, then there is a lot of geometry and physics involved in that, which I think a lot of people who are ambitious about doing something more, they tend to miss that out. So our syllabus of grade 1 to grade 5, I would say, is that the first two grades is focusing a lot on the technical aspects, where we make you very strong in the technique side. And then maybe in grade 3, 4, and 5, we have a lot of innovative steps. Again, I'm repeating, those innovative steps are
within those folk boundaries, which we have always tried to do. And that is where we try to make people uh, enjoy that form by doing something, because everyone wants to do something new. So that is where I think how we have decided our syllabus, and maybe we keep on teaching that. So in this journey, I'm very proud to say that the journey which I started in 1998 by teaching two people in one of the suburbs of Bombay. Right now, as I talk to you, right now I am teaching Garba in a 14th country right now, with a 45th city. I'm in Denmark right now, taking a workshop here tonight. So I have been very clear that I want to ensure that my Garba becomes global. Every time a person questions me that, oh, you're going to Denmark, oh, you're going to Sweden, are Gujaratis there? So I always do not like this question when people ask me, because when I go to Bombay and see, every lane has a jive and salsa class. Okay. So my question is that, are we from that country, but we are still respecting the dance form? In the same way, I want to teach my dance form to every national in the world, irrespective whether they are a Gujarati or they are an Indian. I'm very proud to say that I have taught people from various countries, and the biggest would be that maybe last month, earlier this year in the month of March, when the Ramzan month was going on, I landed up taking a workshop of for 300 kids in a school in UK, and the entire school was Pakistani kids basically. So Pakistani kids in Ramzan doing Garba with me on Mataji songs, which was like a very wonderful experience. How receptive they were for my art form. So one message which I would like to give you through this medium is that please do not restrict your thought by saying that Garba is only has to be performed by Gujaratis, because it is everyone on a Navratri night across the world attempting it. Because Garba has got like a free access for everybody. And let us understand that when someone gets something free, it is likely that you are supposed to take that for granted. My objective right now is to ensure that I try to reach out to maximum people and make them aware that it is free, obviously, but it comes with some very simple, basic responsibilities, that the type of clothes you're wearing, the type of steps which you are doing, all these things you have to ensure this, because if you want to express in a different way, every city has a discotheque or a pub or a lounge. Please go there and dance whatever you want to do. But when you're talking about Garba, when you're talking about Navratra, when you're talking about this particular dance form, so please do not compromise going to this festival and dancing something else. And I would not say that you are insulting Gujarati culture. I would say you are not taking care of Indian culture, because it is everyone's responsibility. I want to respect my Gujarati culture. I want to respect my Indian culture. At the same time, I want to respect all the cultures globally, and I want to not compromise on that. At the same time, I'm expecting everyone to do the same for our culture too. So that is what the idea is, what my school is working on. I am very proud to say that with these efforts, God has been very kind that this year I am able to introduce this as a compulsory subject in one of Bombay's leading colleges in the first year Bachelor of Arts, under the subject of sociology of folk dance, where people will be compulsorily learning Garba with uh, practicals and theory from our school. And the way I'm planning things, that maybe in the next year I'm likely to be a part of a compulsory syllabus in 10 different schools in Mumbai also. The idea is that not everyone I want them to become professional Garba dancers, but at least by this effort, they all will be understanding the responsibility, what they need to at least show as a normal civilian or a normal citizen towards this particular dance form. And at least over the years, this will keep getting better and better. Uh, with this, I would like to conclude my experience sharing over here. What I would like is I will be sharing some videos with you all. These are again simple steps of one of the most traditional steps which has been performed for ages. The simple Tran Tadi step, what we call it. So in that Tran Tadi, in that simple form, we have tried to just innovate some different types of circles or jumps or methods, and I will just try to share with you all soon.
So you can just have a look at it. Again, I'm thanking this platform, Parul Bain, and the entire team who has been working in getting this platform together, and wish them all the best for all the things in the future. Thank you very much. વાહ, ખૂબ સરસ જીગરભાઈ. અમારો જે એમ છે, અમારો જે ધ્યેય છે કે ગરબો વિશ્વવ્યાપી બને, અને ગરબો એટલે કે આપણી ધરોહર એ યુનેસ્કો સુધી એ ગતિ કરીને એક એનું એફિલેશન મેળવે, એના માટે પારુલબેન જે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે, અને આપે એ જ કામ કર્યું, અને આખા વિશ્વમાં આપ જે ગરબો અને ગરબાની સુવાસ ફેલાવી રહ્યા છો તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો. ઓવર ટુ પારુલબેન. ગરબાની પોપ્યુલારિટીની સાથે સાતત્યતા જળવાવી ખૂબ જ અગત્યની છે. મેં કોઈ જગ્યાએ સાલસા ગરબા સાંભળ્યા છે, પણ ગરબા સાલસા નથી સાંભળ્યા, કારણ કે સાલસામાં ગરબાના સ્ટેપ્સ કોઈ સ્પેનમાં નથી કરતું. તો આપણે શું સમજવું, શું એડપ્ટ કરવું, શું ના કરવું, એ એકદમ જલ્દીથી આ સમજ બધામાં જ જવી જરૂરી છે. થેન્ક યુ જીગરભાઈ ફોર trying your best and spreading the art that the way it needs to. Over to Vandita. Jayashri. Dr. Divya Patel, a budding dance maverick, performer cum scholar, techno-savvy art administrator. She comes from Patan, a heritage and cultural town of North Gujarat. At a very young age, she has shown her total dedication to the arts of dance. Starting her dance journey at the age of 6, she was awarded PhD in 2019. Dr. Divya has performed with her guru, Professor Parul Shah, solo as well as in group choreographies in India and abroad. Her topic is analysis of some of the steps shown on various reels. Thanks. નમસ્તે. સૌપ્રથમ આ ઇન્ટરનેશનલ વેબિનાર શક્તિનું વર્તુળ ધ સર્કલ ઓફ એનર્જી પાર્ટ 2 માં મને રજૂઆત કરવા બદલ, મને રજૂઆતનો એક મોકો આપવા બદલ હું પ્રોફેસર ડોક્ટર પારુલ શાહ અને શ્રી મયંકભાઈ દવેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારો જે વિષય છે, જે સબ્જેક્ટ છે, એ અલગ અલગ સ્ટેપ્સ અને એને પણ રીલના માધ્યમથી એનું જે વર્ગીકરણ છે એ કેવી રીતે થાય છે એ મને સબ્જેક્ટ આપવામાં આવ્યો છે. સો આ સબ્જેક્ટને મેં 3 પાર્ટમાં ડિવાઈડ કર્યો છે. સૌપ્રથમ ટ્રેડિશનલ પરંપરાગત રીતે થતા ગરબાના સ્ટેપ્સ, એટલે કે 3 તાળી અને 2 તાળી, જે આપણે રીલના માધ્યમથી પણ જોઈ શકીએ છીએ. બીજો છે કે જે આ 3 તાળી 2 તાળીના જે સ્ટેપ્સ છે એ સ્ટેપ્સમાં ક્યાં ક્યાં બદલાવ આવ્યો, એના કેટલા વેરિએશન્સ થયા, અને એનું જે અલગ એક સ્વરૂપ બદલાયું અને આજની જનરેશન એ જે સ્ટેપ્સ કરે છે એની એક છણાવટ. અને ત્રીજું છે કે એક પોપ્યુલર અર્બન ગુજરાતી મૂવી કે જેની અંદર ગરબાનો પ્રયોગ કરીને આખા મૂવીની વાર્તાને વણી લીધી છે. આ 3 માધ્યમથી હું મારી રજૂઆત કરીશ. સૌપ્રથમ વાત કરીએ તો આજથી 30-40 વર્ષ પહેલા આપણને જે પરંપરાગત રીતે ગરબા થતા હતા, જેમાં 3 તાળી અને 2 તાળી, ઠેસ અને હીંચ, તાળી અને ચપટીનો ઉપયોગ જે થતો હતો, એ હું નાનપણથી જોતી આવી છું. મેં મારા ગામ પાટણમાં અલગ અલગ કમ્યુનિટીના લોકોને, અલગ અલગ જાતિના લોકોને પોતાના પરંપરાગત કોસ્ટ્યુમ્સ, પહેરવેશ પહેરી અને ગરબા કરતા જોયા છે. ભરવાડ કમ્યુનિટીના લોકો પોતાનો લાલ કલરનો, રેડ કલરનો ભરવાડી ગૂંથણવાળો ચણિયો અને ઓઢણી, રબારી કમ્યુનિટીની બહેનો રબારી ભરતનો બ્લુ અને બ્રાઉન કલરનો ચણિયો, જે કે સાડો, અને એ માથે તાંબા પિત્તળના ગરબા લઈને મેં એમને ગરબે ઘૂમતા જોયા છે. આજે ઘણી કમ્યુનિટી એવી છે કે જે આજે પણ પરંપરાગત રીતે એ ગરબાના સ્ટેપ્સ કરે છે અને ગરબે ઘૂમે છે. આ 9 દિવસ દરમિયાન અલગ અલગ કમ્યુનિટીના લોકો
ખાલી તાળી ચપટી અને ઠેસ લઈને ગરબે નથી ઘૂમતા, એની સાથે સાથે એ લોકો માથે ગરબા, માંડવડી, હાથમાં મશાલ, રૂમાલ, તલવાર લઈને પણ પોતાના કમ્યુનિટીના લોકો સાથે ગરબે ઘૂમે છે. હવે આ બધું જ આપણને રીલના માધ્યમથી ઘરે બેઠા જોઈ શકાય છે. રીલ શું છે? આજની યંગ જનરેશન આ રીલ્સ બનાવતા નથી થાકતી. મોટા વિડીયોને એક નાના 15 થી 20 સેકન્ડ, 30 સેકન્ડમાં ભેગો કરી અને રીલના માધ્યમથી આ આપણે જોઈ શકીએ છીએ. આ બધા ટ્રેડિશનલ જે ગરબા થાય છે અલગ અલગ જગ્યા પર, આજે કચ્છમાં ગણો, પાટણમાં ગણો, જામનગરમાં ગણો, દરેક સિટીમાં થતા ગરબાને આપણે રીલના માધ્યમથી ઘરે બેઠા મોબાઈલમાં જોઈ શકીએ છીએ. જેમ સમય બદલાયો એમ સ્થાન બદલાયું. સ્થાન બદલાયું એટલે ગરબાના રૂપ રંગ બદલાયા, એના સ્ટેપ્સમાં વેરિએશન્સ આવ્યું. આજે જેમ શેરી ગરબા થતા હતા, શેરીએ જે ગરબા થતા હતા, એનું સ્થાન પાર્ટી પ્લોટ અને અલગ અલગ મંડળોએ લઈ લીધું. લોકો શેરીઓની સાથે સાથે પાર્ટી પ્લોટ્સમાં ગરબા કરવા લાગ્યા. એટલે 3 તાળી અને 2 તાળીનું સ્થાન દોઢિયાએ લીધું. જે સાદી રીતે ચપટી, તાળી, ઠેસથી આપણે ગરબા કરતા હતા, એનું સ્થાન હવે 3 તાળી અને 2 તાળીની જગ્યા પર અલગ અલગ દોઢિયાના સ્ટેપે લઈ લીધું. આજે તો 5, 7, 12, 14, 16, કોઈક જગ્યા પર તો આપણને 25 અને 40 થી પણ વધારે સ્ટેપ્સના દોઢિયા જોવા મળે છે. હવે આ બધા દોઢિયાના સ્ટેપ શીખવા માટે અલગ અલગ ગામે ગામ ગરબાના ક્લાસીસ શરૂ થયા. નવરાત્રી પહેલા, નવરાત્રીના 2-3 મહિના પહેલા આ ક્લાસીસ શરૂ થાય અને લોકો એ શીખવા માટે એમાં એડમિશન લે. અલગ અલગ સ્ટેપ્સના, અલગ અલગ વેરિએશન્સના ગરબાના સ્ટેપ્સને એ ક્લાસીસમાં શીખવવામાં આવે. હવે આ જે સ્ટેપ્સ છે એ જે તે ક્લાસીસના જે સંચાલકો જે હોય છે એ લોકોએ એને રીલ્સ બનાવી એમના પ્રમોશન માટે આ રીલ્સનો ઉપયોગ, રીલ્સના માધ્યમથી એ લોકોએ આ સ્ટેપ્સને શીખવાડવાનું શરૂ કર્યું. જે લોકો ક્લાસીસમાં જોઈન નથી કરી શકતા, જે લોકો ક્લાસીસ જઈ નથી શકતા, એ લોકો રીલ્સના માધ્યમથી આ બેઝિક્સથી લઈ અને એડવાન્સ સ્ટેપ્સ શીખી શકે છે. આજે 3 તાળીમાં જ તાળી, ઠેસ, ચપટીની સાથે સાથે ઘણા બધા સર્કલનો ઉમેરો કર્યો. ખાલી જે તાળી હતી એની જગ્યાએ હાથનો એક અલગ જ ઉછાળ આપી, હાથની અલગ જ એક મૂવમેન્ટ આપી અને 3 તાળીમાં વેરિએશન્સ લાવ્યા. આ થઈ મારા 2 સેગમેન્ટની વાત કે જે ટ્રેડિશનલ ગરબાને આપણે રીલ્સના માધ્યમથી જોઈ શકીએ છીએ અને એ જ ગરબાનું નવું સ્વરૂપ, એ જ 3 તાળી, 2 તાળી, હીંચ, ટીટોળાને અલગ અલગ સ્ટેપ્સના વેરિએશનથી કેવી રીતે રીલ્સમાં દર્શાવવામાં આવ્યા એ આપણે જોયા. હવે મારા ત્રીજા સેગમેન્ટ તરફ હું વાત કરું કે છેલ્લા ઘણા વર્ષો દરમિયાન એક પોપ્યુલર અર્બન ગુજરાતી મૂવી રિલીઝ થયું, હેલારો, કે જેમાં ગરબાને અને રાસને એક સર્વોપરી સ્થાન મળ્યું અને એનો ઉપયોગ કરીને આખા મૂવીની વાર્તાને વણી લેવામાં આવી. એ ગરબાના માધ્યમથી એ સોશિયલ મેસેજ જે પણ પાસ કરવો હતો એ ગરબા અને રાસના માધ્યમથી પાસ થયો. જે ગરબા અને રાસની શક્તિ છે, જે તાકાત છે, જે ફ્રીડમ છે, એ આ મૂવીમાં બહુ બખૂબી રીતે વર્ણવવામાં આવી. આપણે જાણીએ છીએ કે આ મૂવીનું એક પોપ્યુલર સોંગ છે, વાગ્યો રે ઢોલ ભાઈ વાગ્યો રે ઢોલ. આ સોંગમાં આપણને 2 તાળી, હીંચ, ચપટી, સર્કલ ફરવું આ ઘણી બધી વખત જોવા મળે છે. આમાં કોરિયોગ્રાફી અને પહેરવેશ એ બંનેનો ખૂબ જ સુંદર સમન્વય જોવા મળે છે. જ્યારે ગરબે ઘૂમો છો ત્યારે એ ચણિયાની જે એક ઘેરદાર ચણિયો સાથે જે ગોળ ઘૂમે છે એ કોરિયોગ્રાફી અને પહેરવેશ, કોસ્ટ્યુમ એ બંને જાણે એકબીજાના પૂરક હોય એવું આપણને લાગે છે. ગરબાની જે શક્તિ છે અને એક ફ્રીડમ, નારી શક્તિની જે ફ્રીડમ છે એની વાત આમાં બખૂબી રીતે વર્ણવવામાં આવી છે. આ મૂવીના સિનેમેટોગ્રાફીના માધ્યમથી ગરબાના વિવિધ સ્ટેપ્સ આજની યંગ જનરેશનના મોસ્ટ પોપ્યુલર સ્ટેપ આપણે ગણી શકીએ છીએ. આની અલગ અલગ રીલ્સ જોઈને આપણને ખ્યાલ આવે કે આ સોંગ્સમાં કરવામાં આવેલા અસંખ્ય સ્ટેપ્સનો આજની જનરેશન કેવી રીતે ઉપયોગ કરે છે પોતાના ગરબામાં અને એના પરથી પણ કેટલા અલગ અલગ સ્ટેપ્સ એમને વિકસાવ્યા છે અને એ લોકો આ 9 દિવસ ગરબામાં કરી, નવરાત્રીમાં કરી અને એનો ભરપૂર આનંદ માણે છે.
અંતમાં હું એટલું જ કહીશ કે હું ફરીથી અંજલિ મેમોરિયલ કમિટી વડોદરા અને સુરમધુર ગાંધીનગરનો હૃદયપૂર્વક આભાર માનું છું કે તેમને આ વેબિનારમાં મને મારી રજૂઆત કરવાની તક આપી અને અમારા જેવા યંગસ્ટર્સ માટે આ વેબિનાર એક ઇન્સ્પિરેશન છે. એના થકી અમને ગરબાની સાચી ઓળખ, ગરબાના અને રાસના જે અલગ અલગ વિવિધ વિષયો છે, મ્યુઝિક છે, ડાન્સ છે, કોસ્ટ્યુમ છે, કોરિયોગ્રાફી છે, એ દરેક પાસાને આ વેબિનારમાં સાંકળી અને અમારી જનરેશનને જે વસ્તુ નથી ખ્યાલ એની પણ આ સમજ એક મેળવવા માટેનું એક આ પ્લેટફોર્મ છે. જો વેબિનાર છે એટલે ઓનલાઈન સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જ છે અને એમાં એ ઇન્સ્પિરેશન આપવા બદલ હું ખૂબ ખૂબ આભારી છું અને અગેન થેન્ક યુ સો મચ. નમસ્તે. ખૂબ સરસ દિવ્યાબેન, બહુ છણાવટથી તમે બોલ્યા અને સરસ આપણે નિદર્શન પણ કર્યું, દેખાડ્યું પણ ખરું. બહુ સરસ, બહુ મજા આવી. અને આપ તો માનનીય પારુલબેનના એક રાઈટ હેન્ડ સમા છો એટલે સંપૂર્ણ શક્તિ અને ભક્તિ એમની તમારામાં આવી છે એટલે તમે તો સરસ જ બોલવાના છો. હવે આગળ વધીએ. ચેતનભાઈ દવેનું લેક્ચર સાંભળશું, પણ તે પૂર્વે માનનીય પારુલબેનને આપણે સાંભળીએ. આપણે હવે આ આજના દિવસના છેલ્લા એમાં જઈ રહ્યા છે ચરણમાં, અને ચેતનભાઈ દવેનું આપણે વક્તવ્ય સાંભળીએ વંદિતા દ્વારા. Shri Chetan Dave, Director of Panghat Performing Arts, Institute of Indian Folk Dances. He has been running Panghat Institute since the last 23 years and is registered with Government of Gujarat and Government of India. Panghat is also empaneled with ICCR, Indian Council of Cultural Relations, New Delhi, a department of Ministry of External Affairs, Government of India, and is also registered with CIOFF, Council of International Folklore Festival. Mr. Chetan Dave and Panghat Performing Arts Group had participated and performed in so many CIOFF international folklore festivals in 32 countries in the last 23 years to represent our country, India, and has won so many national and international awards. Panghat Performing Arts is leading group in Gujarat. The group had performed and participated in various national programs like G20 Global Summit, Vibrant Gujarat Navratri Festival, International Kite Festival, Swarnim Gujarat, Independence Day celebration. His topic today is stage props for Garba. Thank you. Namaste. My name is Chetan Dave and I'm the director of Panghat Performing Arts Group, Ahmedabad, Gujarat, India. We are running this institute from since last 23 years. We are empaneled with Government of Gujarat and Government of India. On behalf of India, we have traveled more than 34 countries in the world to represent our country, India, and we showcase our Gujarat culture to the world. Let's go to the Garba topic. Garba in Gujarat is an Indian form of dance that originated in the Gujarat region. The name of Garba comes from the Sanskrit term Garba, it's called worm, and Deep, a small earthenware lamp. Many traditional Garbas are performed around the central lamp of pictures, statue of the different avatars of goddess Shakti called Amba. The circular and the spiritual figures of Garba have similarities to the other spiritual dances. Garba have a similarity of the other spiritual dances such as those of Sufi culture. Traditionally it's performed during the 9 days of Hindu festival called Navratri. Either the lamp of the Garba Deep on the image of the goddess Durga, also called Amba, is placed in the middle of concentric rings for object of worship. During the 9 nights of the Navratri, in the praise of goddess Amba, the women of Gujarat, they play the Garba in Navratris. The Garba Deep has another symbolic interpretations called vessels itself, a symbol of the body, with whom divinity of form of goddess. Within the whom divinity of from goddess,
Recites Garba is a dance around the symbol of honor that fact all humans have the divine energy of Devi. Within them, nowadays the Garba is a very popular dance in India as well as the abroad. ગરબાના આમ તો ઘણા પ્રકાર છે, અર્વાચીન ગરબો અને પ્રાચીન ગરબો. ગરબો ઘણા વર્ષોથી ગવાઈ રહ્યો છે, રમાઈ રહ્યો છે અને બોલાઈ રહ્યો છે. ધ મિનિંગ ઓફ ગરબા ઇઝ ગ એટલે ગાઈને, ર એટલે રમીને, બ એટલે બોલીને. ગાઈને, રમીને, બોલીને કરવામાં આવતું વર્તુળાકાર નૃત્ય એટલે ગરબો. ગરબાની અંદર તાલી, ચપટી, હીંચનો પણ સમન્વય થાય છે અને ગરબો કહેવામાં આવે છે. ગરબાના જેમ કહ્યું તે પ્રમાણે વિવિધ પ્રકાર, અર્વાચીન ગરબો અને પ્રાચીન ગરબો. ગરબાની અંદર વિવિધ પ્રકારના પ્રોપ્સનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જે મા શક્તિની આરાધના, ભક્તિની આરાધના માટે મા જગદંબાને પ્રસન્ન કરવામાં આવતું નૃત્ય એટલે ગરબો. ગરબાની અંદર વિવિધ પ્રકારના પ્રોપ્સનો આપણે ઉપયોગ કરીએ છીએ. There are so many different props we are using in the garbas. The ancient art from Garba also involves so many props like lamps, manjiras, earthen pots, jug, diya mandvi, mandap, full mandvi. Also new nowadays using of trishul, om, sathya, bedas. Sometimes the women and the dancers, they use the different kind of bedas and they are carrying the 52 bedas called 52 bedas, sathya, supda among their only daily use items in the Hungarian communities. સો ગરબાની અંદર ઘણા બધા પ્રોપ્સ આપણે યુઝ કરીએ છીએ અને એનો ઉપયોગ કરવામાં આવે છે, જે મા શક્તિ અને ભક્તિની આરાધના માટે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. ગરબાની સાથે સાથે આપણે રાસની પણ વાત કરીએ. The Ras, the Dandiya Ras is a traditionally folk dance from the Gujarat. The word Ras comes from the Sanskrit word Rasa. The origin of the Ras can be traced in ancient times of Lord Krishna performed in Ras Leela. Leela means Lord Krishna playful dance. Among the several forms of the Ras, the most popular one is Dandiya Ras, which is the performed during the Navratri. In fact, of holds of significant festival mood. Dandiya Ras is the features of most popular dance of Navratri evening in Gujarat. The dance form is not just restricted to the Gujarat, it performed in the many other states and many other countries. During the festive season of Navratri, Dandiya Ras is performed in the honor of goddess Durga, but this dance is associated with Lord Krishna. The colorful sticks is used. The props of Dandiya Ras are usually made from the bamboos. This is the reason why it is also known as a stick dance. There are different types of the Ras. The Dandiya Ras, Gop Gunthan, Solagna Ras, Mer Dandiya Ras, the popular forms of the Ras in Saurashtra. The Ras is performed by men and the dance performed by women is called Rasada. Element of the dance is more prominent in the Ras while using is more prominent in Rasada. Also, the Ras dance is a different type of the dance called Manjira Ras. Plays dance with the bells and other forms is Athingo dance. Its local words called Gof Ras. In the dance is rope with the circle formations with the ropes, and this is a very famous dance of Saurashtra region in Gujarat. Thank you. ખૂબ સરસ ચેતનભાઈ, આપે પ્રોપ્સ બતાવ્યા અને પ્રોપ્સ વિશે કીધું, પબ્લિકને અવગત કરી તે બદલ આપનો આભાર. અને હવે આજના સેશનની આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ. સાંજે સરસ ઓફલાઈન પ્રોગ્રામ એટલે કે લાઈવ પરફોર્મન્સીસ ગુજરાતના સરસ ગ્રુપો એટલે કે સુરેન્દ્રનગરથી આવશે, રાણાગઢથી આવશે, ગાંધીનગરથી આવશે, એ બધા ગ્રુપ્સ અને વડોદરાના તો ખરા સ્થાયી ગ્રુપો, એ બધા ગ્રુપો થઈને સરસ લાઈવ પરફોર્મન્સ કરશે. આપ જોવા અચૂક આવજો, કારણ કે આ લાઈવ પરફોર્મન્સમાં ખૂબ જ સિલેક્ટ કરીને ગ્રુપો લીધા છે, એટલે વેરાયટીઝ ઓફ ડાન્સીસ તમને જોવા મળશે. ગરબા રાસના પ્રકારો સરસ જોવા મળશે. તો આપ જરૂરથી પધારજો. ઓવર ટુ પારુલભાઈ. This is the end of the second session of the webinar.
Tomorrow is the third and the last day. As today was on Garba, tomorrow we concentrate on Ras. Some of the great experts who have created and performed Ras will be talking about in details their work, not only their work, also the significance of Ras. And with that, we have costumes of Ras and Garba. The experts will share and show you how the costumes for Ras and Garba. Normally, it is the traditional dress, whatever the Gujaratis wear of all Gujarat. But now they have been uh, I sorry, now they have been designated as costumes, so they become a different entity, and that's where the designing and everything comes in. So tomorrow is the final day of webinar. Do join us. We shall be sharing the link with you as early as possible, but definitely by 9:45. So do wait for us. And tonight is the performance. The performance. Only one event which is live of this hybrid international festival. We have Ras and Garba from all over Gujarat with multiple talents. So it may be Divyang children, it is the senior citizens, it is the vibrant dancers, all coming together. So do be there in the evening 7 p.m. at Urmi School, Samasavli Road, Vadodara. Let's all enjoy together the vibrancy and welcome Navrat. Thank you. જય અંબે. Jai Ambe.